नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमती भक्ति वेदांत स्वामी इति नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रील प्रभुपाद की जय। जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने। हरे कृष्ण प्रभु। हरे कृष्ण हरे प्रभु। कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। ઓકે, આજે આપણે એક જાહેરાત છે આપ સૌને ગ્રુપમાં વોટ્સએપમાં શેર કરવામાં આવેલું છે વૃંદાવન યાત્રા વિશે, એનું પીડીએફ અને એની લિંક, એનું પેમેન્ટ નહીં કેવી રીતે કરવાનું નહીં. તો આપ લોકોમાંથી ઘણા લોકો વૃંદાવનની યાત્રા ઓલરેડી કરેલી હશે, પણ આપ સૌમાંથી કોઈએ ભક્તોના ગ્રુપ સાથે એક યાત્રા કરેલી છે? કોઈએ? સરસ મજાના લગભગ 500-600 માણસો હોય એક સાથે આપણે, અને આ તો એના કરતા પણ મોટું આયોજન કરવામાં આવવાનું છે. જે પ્રમાણે નમની સદાસ પ્રભુજીએ કીધેલું, લગભગ 300-400 જણ તો માયાપુર યાત્રામાં હતો, અને આ યાત્રામાં તો લગભગ 1000ની સંખ્યામાં આપણે જોડાવાના છીએ. તો આપ લોકોમાંથી કોઈને જો લાભ લેવો હોય એ વૃંદાવન યાત્રાનો તો ડેફિનેટલી લઈ શકે છે. અને હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો. હું માયાપુર યાત્રામાં ગઈ હતી એટલે મેં કીધું તમને સેજ યાદ કરાવું. તો માતાજી પ્લીઝ આપનો એક્સપિરિયન્સ શેર કરો ને. એટલે કઈ રીતના તમે? હું તો ત્યાં ગઈ એટલે મને આમ એટલું બધું અંદરથી ઓલું થયું હતું ને કે શબ્દમાં વર્ણવી શકું એમ. ના, એટલે તમે આ ગ્રુપની યાત્રામાં ગયા હતા નમની સદાસ પ્રભુજી આયોજિત કરી રીતે એમ જ? હા. ઓકે, તો થોડું ઘણું આપનો એક્સપિરિયન્સ આપ શેર કરી શકો છો કે ભાઈ કેવું લાગ્યું આપણને? બહુ સરસ પ્રભુજી. ત્યાં જવાનો મોકો મળે ને એ જ મારું અહોભાગ્ય ગણાય એવું મને લાગતું હતું. ત્યાં પગ મૂકતા જ એમ થઈ ગયું કે ઓહો, આમાં બધા રૂવાડા ઉભા થઈ ગયા. અને સતત ને સતત તમને મંત્ર સંકીર્તન ચાલુ હોય એવું લાગે. દિવસ રાત 24 કલાક તમને મનમાં એમ જ થયા કરે કે મંત્ર સંકીર્તન ચાલુ જ રહે છે, બંધ જ નથી થતું. રાત્રે તમને એવું જ લાગે. હું સવારે 3:30 મંગળા આરતીમાં જતી રહેતી હતી. તે લાઈન બહુ હતી ને વધારે માણસ હતા એટલે સરસ નીકળી જતી હતી. બરાબર, બહુ સરસ માતાજી. ધન્યવાદ માતાજી. હા, પૂરી થઈ. પાર્થ પ્રભુજી આપનું હેન્ડ. બસ પ્રભુ હેન્ડ રેઝ છે. કઈ પ્રશ્ન કે કઈ? બસ પ્રભુજી, એ થોડું વૃંદાવન યાત્રાનું જ કેવું હતું બધાને કે બહુ સરસ. આપણે અત્યાર સુધી આમાંથી ઘણા બધા લેવલ 2 માં છે, એટલે લેવલ 1 કરી લીધું. કોઈ 4 મહિના 6 મહિનાથી જોડાયેલા છે, પણ હજી સુધી આપણું જે એસોસિએશન છે ખાલી બધું જેને કહેવાય ને ખાલી ઓનલાઈન એસોસિએશન જ છે, વર્ચ્યુઅલ જ એસોસિએશન છે. આપણે કોઈને એકબીજાને મળ્યા નથી કે ઇવન આપણે જે બધા ક્લાસીસ એટેન્ડ કરીને જે બધું ઝૂમ ઉપર જ કરીએ છીએ. તો આપણી પાસે એક એવી ઓપોર્ચ્યુનિટી છે કે બધા આપણે એક સાથે રૂબરૂ મળી શકીએ અને સાક્ષાત મતલબ જે વૃંદાવન ધામ કે જે કૃષ્ણ ભગવાનનું ધામ કહેવાય, તો એમાં આપણે સાથે એકબીજા સાથે મળીને એક ઉત્સવ જેવું છે. તો મેક્સિમમ આપણા લેવલ 2 ના જેટલા પાર્ટિસિપેટ છે એમાંથી અપેક્ષા છે કે મેક્સિમમ લોકો આવે.
અને એના માટે તમને આગળ કાંઈ બીજું ગાઈડન્સ જોતું હોય કે કઈ રીતે જવું, ક્યાંથી જવું, ટ્રેન ને કઈ રીતે છે, અહીંયાથી કોણ કોણ જવાના છે, સાથે જવાના છે, તો એ પછી આપણે બધા એક સાથે મળીને ચર્ચા કરી લેશું કઈ રીતે કરવું. બરાબર ને? પાર્થ પ્રભુજી આપનું પીડીએફ ની મેં હેલો ગ્રુપમાં તો પાર્થ શેર કરી દીધું પ્રભુજી, છે, પણ આપની પાસે જો અત્યારે લિંક ને હોય તો આપ કરી શકશો, કારણ કે મને ફાવતું નથી કેવી રીતે કરવું અત્યારે અહીંયા. શ્યોર પ્રભુજી, હું લિંક શેર કરી દઈશ. એમાં ટોટલ જે છે ને, આમ તો બધાને આઈડિયા છે જ. વૃંદાવન છે આપણે આપણી રીતે પહોંચવાનું રહે છે. તમે જ્યાં પણ રહેતા હો ત્યાંથી તમે બસમાં, ટ્રેનમાં, ફ્લાઇટમાં જેમ તમને અનુકૂળતા હોય તો આપણું રિપોર્ટિંગ પ્લેસ વૃંદાવન છે. બાકી 4 દિવસનો ત્યાં પ્રોગ્રામ છે, 22 થી 25. એટલે 21 તારીખે સાંજ સુધીમાં રિપોર્ટિંગ છે અને 26 ના ત્યાંથી ડિપાર્ચર છે. ત્યાંની જે રજીસ્ટ્રેશન કોસ્ટ છે એ 5000 રૂપીસ છે. એ 5000 રૂપીસમાં ત્યાંનું લોજિંગ એન્ડ બોર્ડિંગ, રહેવાનું, જમવાનું અને લોકલ જે કાંઈ પણ આજુબાજુ ટ્રાન્સપોર્ટેશન જે ગ્રુપમાં જવાનું હશે એમાં ઇન્ક્લુડેડ છે. આપણા ઘરેથી ત્યાં વૃંદાવન પહોંચવા માટેનું જે કાંઈ પણ આપણું ફ્લાઇટ, ટ્રેન, બસનું હોય એ આપણે આપણી રીતે મેનેજ કરવાનું રહેશે. અને ગુજરાતીમાંથી આપણી એવી મતલબ છે ગણતરી, આટલી બધી બેચીસ છે તો એટલીસ્ટ 40-50 લોકોનું ગ્રુપ આપણું ગુજરાતમાંથી પણ થાય. ગુજરાતમાંથી એટલે ગુજરાતી બેચમાંથી. પછી તમે જ્યાંથી પણ હો, તમે મુંબઈ, પુનાથી પણ હો કે ગુજરાતમાં ક્યાંયથી હો, તો આપણે બધા સાથે કઈ રીતે જવાનું, કઈ ટ્રેનમાં જવાનું એ પછી આપણે ચર્ચા કરી શકીએ. વડોદરાથી ઘણી બધી ટ્રેન હોય છે, અમદાવાદથી પણ 1-2 ટ્રેન છે. તો એ ટ્રેન મથુરા સુધી લઈ જતી હોય છે અને પછી મથુરાથી વૃંદાવન તો બહુ નજીક છે. અને બાય ફ્લાઇટ કોઈને આવવું હોય તો દિલ્હી એરપોર્ટ છે અને પછી દિલ્હીથી વ્યવસ્થા છે. આખા ઇન્ડિયામાંથી લોકો લગભગ બધા આવશે, 400-500 થી 1000 લોકોની અપેક્ષા છે. તો દિલ્હી જે આવતા હશે એમના માટે બસની વ્યવસ્થા પણ દિલ્હીથી મથુરાની રહેશે. અને એ સિવાય જે મથુરા પહોંચતા હશે, મથુરાથી વૃંદાવનની પણ અરેન્જમેન્ટ હશે. તો એને લગતું કાંઈ પણ હોય તમે ગ્રુપમાં પૂછી શકો છો. અત્યારે ક્લાસનો ટાઈમ વધારે ના લેવો હોય તો પછી પણ પૂછી શકો છો. અને લિંક વગેરે હું શેર કરી દઈશ. જી ઓકે, ધન્યવાદ પ્રભુજી. અને વૃંદાવન એટલે કે વ્રજભૂમિ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું આપણે જન્મસ્થાન મથુરા અને વૃંદાવન એક સાથે આમ જોડાયેલા જ કહી શકીએ, ટ્વિન ટાઉન તરીકે જ ફેમસ છે. અને વ્રજભૂમિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની બધી લીલાનો આપણને પણ સરસ મજાનો લાવો મળી શકે. અને કહે છે કે વ્રજભૂમિમાં જો આપણે પગ મૂકી દઈએ એકવાર, તો આપણે એ 2 days આપણે વૈકુંઠ આનો આનંદ મેળવી શકીએ એના જેવું ગણાય છે આપણે. અને ત્યાં રાધાકુંડના જો આપણે સ્નાન કરીએ તો પણ બહુ ઘણું એનું મહાત્મ છે આપણે. તો ડેફિનેટલી હું સૌને વિનંતી કરીશ કે વૃંદાવન યાત્રામાં જોડાશો આપ. તો ચાલો હવે આપણે જે શરૂ કરીએ. આજે આપણો 6થો અધ્યાય છે. અચ્છા, આ ગ્રુપમાં આજે સવારે મેં જોયું તો 1-2 જણાએ ક્વેશ્ચન કર્યો હતો કે આજની લિંક નહીં. તો એકચ્યુઅલી છે ને રાતના એટલે કે સવારે ત્યાંના ઇન્ડિયાના ટાઈમ પ્રમાણે સવારે દિશા માતાજીની ગ્રુપમાં રાખી દે છે લિંકમાં, કારણ કે હું તો ત્યારે પછી સુઈ જાઉં છું. એટલે સવારે ઉઠીને મેં મોબાઈલ જોયો તો ત્યારે મને આ મેસેજ નહીં જોયા હતા, એટલે તરત પછી ધર્મેશ પ્રભુજીએ લિંક ની નાખી હતી એમાં. તો ડેફિનેટલી જો કોઈને ક્યારેક એવી રીતે લિંક મળે ન મળે કે કંઈક બાય ચાન્સ મિસ આઉટ થઈ ગયું હોય તો લિંક સેમ જ રહેશે. આપ એ લિંકમાં એમાં ટાઈમમાં જોડાઈ શકો છો. જેવું કાંઈ હશે કે ક્લાસ નહીં હશે તો કદાચ પહેલેથી એડવાન્સ આપણને ઇન્ફોર્મ કરી દેવામાં આવશે. અધરવાઇઝ આપ સૌ એ જ લિંકમાં જોડાઈ શકો છો. બાય ચાન્સ એવું કંઈ થઈ ગયું છે, એમાં આ વખતે થઈ ગયું હતું. તેમ છતાં બી અત્યારે લિંક મેં ટાઈમમાં મોકલાવી દીધી હતી ધર્મેશ પ્રભુજીએ. અને એમાં એક આપણે જે ગઈકાલ લાસ્ટ જે ક્લાસ હતો એની જ લિંક આપણે ફોરવર્ડ કરી લીધી. એટલે એમાં અધ્યાય 5 લખેલું હતું, પણ આજે આપણે અધ્યાય 6 લેવાનો છે. અધ્યાય 5 આપણે ગઈકાલે લાસ્ટ વીક આપણે ઓલરેડી કમ્પ્લીટ કરેલો છે. તો ચાલો આપણે આજે અધ્યાય 6 લઈએ. અધ્યાય 6 ધ્યાન યોગ. હવે આ અધ્યાય શરૂ કર્યા પહેલા હું જાણવા માંગીશ કે આપણામાંથી કોઈ એવા ભક્ત છે કે જે હજી આપણે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં અથવા આપણે ડીપ મેડિટેશનમાં આપણે એમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવા માટે હજી લોકોની એવી ઈચ્છા હોય કે કોઈ, તો હું પ્લીઝ જાણવા માંગીશ જો કોઈ એવું હોય તો. આપ હેન્ડ બી રેઝ કરી શકો છો, ચેટ બોક્સમાં બી લખી શકો છો. કારણ કે આપણે સૌ જાણી ગયા છે કે ભગવાનને આપણે સકાર રૂપમાં ભગવાનને આપણે નિર્ગુણ અથવા નિરાકાર રૂપમાં કરતા જો સકાર રૂપમાં ભક્તિ કરીએ તો આપણે સરસ રીતે એમાં આગળ વધી શકીએ. ફર્સ્ટ લેવલમાં આપણે 6થા અધ્યાયમાં આપી આજ ભગવાન શ્રી કૃષ્ણે આપણને કીધેલું હતું. તો જો કોઈ હજી છે નથી, આઈ હોપ કે નહીં હશે, તો અધરવાઇઝ જો કોઈ હોય ડેફિનેટલી તો એના માટે આ અધ્યાય બહુ જ અગત્યનો છે અને બહુ જ જરૂરી અધ્યાય છે. પણ બાકી બધા માટે હું મેડિટેશન પ્રેક્ટિસ કરું છું. ઓકે, દર્શના માતાજી, વેરી ગુડ. તો આપને માટે આ થોડોક અધ્યાય અગત્યનો રહેશે, પણ ડેફિનેટલી એમાં આગળ વધવું બહુ અઘરું છે. સોહિની માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, પ્રશ્ન નથી, પણ આ મેડિટેશન નું આવ્યું એટલે કે અમે લોકો આ ગુજરાત ગવર્મેન્ટ બોર્ડમાં જે યોગ છે એમાં અમે લોકો શિક્ષક છે. અમે રેગ્યુલર યોગ કરાવીએ છીએ, એટલે એમાં અમારે અડધો કલાકનો સેશન એ પણ હોય છે કે ધ્યાન કરાવવાનો.
એટલે માનસિક શાંતિ મળે છે. આપણે એમાં તો પણ જે ઉચ્ચારણ હોય છે એ ઓમ નમઃ શિવાય કે ઓમ એનું અમે કરાવતા હોઈએ છીએ. પણ એવું હોય છે કે ભાઈ આજની તણાવભરી જિંદગીમાંથી અડધો કલાક તમે એ રીતે ધ્યાનમાં બેસો કે પેલો વિડીયો ચાલુ કરીને કે ઓડિયો ચાલુ કરીને એ રીતનું અમારું સેશન અડધો કલાકનું હોય છે. જે 1.5 કલાક હોય એમાંથી અડધો કલાક ધ્યાન યોગનું પણ એક હોય છે સેશન. ખાલી એટલું કહેવા માટે જ કહ્યું હતું. ઓકે, ધન્યવાદ માતાજી શેરિંગ માટે. તો એ જ આપણે જોઈશું કે આજની હા માતાજી આપણે જો ભગવાનના લોટસ ફીટને ધ્યાન રાખીને શરણાગતિ વિચારીને મનને શાંત રાખીને 15 મિનિટ્સ જો બેસી શકીએ તો એ મેડિટેશન કહેવાય. આપણે એ જ આ અધ્યાયમાં જોશું કે આપણે જે અત્યારની તારીખમાં જે યોગ મેડિટેશન જે બધું નામ લઈએ છીએ એ કેટલા અંશે સંપૂર્ણ છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સંપૂર્ણ રીતે સમજાવશે કે સાચો ધ્યાન યોગ મેડિટેશન અથવા યોગા કોને કહેવાય અને આજની તારીખમાં જે આપણે કરીએ છીએ એ એમાં કેટલું કવર કરે છે તો એ આપણે આમાં જાણી શકશું. તો ચાલો સૌને શેરિંગ કરવા માટે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે આપણે આગળ વધીએ. તો સોહિની માતાજી પ્લીઝ આપનો હેન્ડ રેલ લોઅર કરી નાખજો ને. શ્રી રાધા ગોવિંદ ને પ્રણામ. શ્રીલા પ્રભુપાદ કી જય. તો આ અધ્યાય પણ આપણે 6 ભાગમાં ડિવાઈડ થયેલો છે. આજે આપણે પહેલા અધ્યાય પહેલો વિભાગ અને બીજો વિભાગ અને ત્રીજો વિભાગ કવર કરવાની કોશિશ કરશું. અને પહેલો વિભાગ આપણે શરૂ કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આ અધ્યાય શરૂ કર્યા પહેલા ફરીથી કર્મયોગ જે 5મો અધ્યાય કમ્પ્લીટ કર્યો એના બારેમાં પહેલા ઇમ્પોર્ટન્સ બતાવે છે કે ભાઈ આસક્તિ વિતા કર્મ કરવું વધારે આગળ વધવું બહુ સહેલું છે અને એમાં જો કરે તો વધારે ફળદાયક થાય છે. પહેલા એ જ સમજાવે છે આપણને. તો હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે તથા તે સાચો યોગી પણ છે અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 6થા અધ્યાયમાં અષ્ટાંગ યોગ માટે આપણને જણાવવાના છે. પણ એ સમજાવવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણને કર્મયોગનું ઇમ્પોર્ટન્સ આપણને સમજાવે છે. તો આપણે પણ એકવાર થોડું ઘણું રિકેપ કરી લઈએ. કારણ કે આપણે ત્રીજો અધ્યાય અને 5મો અધ્યાય 2 અધ્યાય આપણે કર્મયોગ આપમાં કવર કર્યા અને 18 અધ્યાયમાંથી કર્મયોગ ઉપર જ એક એવો ટોપિક છે કે જેમાં 2 અધ્યાય છે. બાકી કોઈ ટોપિક ઉપર 2 અધ્યાય છે નહીં આપણે. તો આપ લોકો મને પ્લીઝ ફરીથી આપણે કહી શકશો કે આપણે 5 કયા ગોલ્ડન રૂલ આપણે જાણ્યા કર્મયોગ ઉપર. ત્રીજો અધ્યાય અને 5મો અધ્યાય કમ્બાઈન કરીને આપણે 5 ગોલ્ડન રૂલ આપણે લાસ્ટ ક્લાસમાં લખ્યા હતા આપણે. પૂનમ માતાજી આપનો હેન્ડ રેઝ છે, પ્લીઝ બતાવો. આપ અનમ્યુટ કરી શકો છો પોતાને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પહેલો રૂલ હું આજીવન કર્મ કરીશ. બીજો રૂલ મારા સ્વધર્મમાં ધર્મ હશે તે હું કોઈ પણ સંજોગોમાં કે પરિસ્થિતિમાં હું મારા ગુણો સ્વભાવ અને કાબિલિયત પ્રમાણે આધ્યાત્મિક કર્મ કરીશ. ચોથું હું દરેક કર્મફળનો ત્યાગ કરીશ અને પાંચમું જે પણ ફળ પ્રાપ્ત થશે તે પ્રેમપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરીશ. એક્સલન્ટ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. એકદમ પરફેક્ટ રીતે આપ બોલ્યા છો. અને આપ સૌને બધાને હું મ્યુટ કરી દઉં છું કારણ કે થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે. જેને બોલવું એ પોતાને અનમ્યુટ કરીને બોલી શકે છે. તો ડેફિનેટલી આ આપણે 5 ગોલ્ડન રૂલ જાણ્યા કે આપણે કર્મ કેવી રીતે કરવાનું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા શરૂઆતમાં પહેલા આપણને એ 5 માંથી આપણને 2 ચીજ કહે છે કે જે કર્મફળની અનાસક્તિ રાખે છે અને પોતાનું કર્તવ્ય અનુસાર કર્મ કરે છે. એટલે કે પોતાનો સ્વધર્મ અને જે કર્મ એને નિયત કરવાનું છે એ ડેફિનેટલી એને કરવાનું જ છે. અને આમાં બેમાં બાકી બધાનું આપણે આવી જ જાય છે કે ભાઈ કર્મ આપણે કન્ટિન્યુઅસ કરવાનું છે અને ફળ પ્રતિ કોઈ આપણે આસક્તિ રાખવાની નથી. અને જે ત્રીજો આપણે ગોલ્ડન રૂલ હતું કે ડેફિનેટલી આપણે આપણા સ્વભાવ, નેચર, ગુણ, કાબિલિયત અને આપણી લાયકાત પ્રમાણે આપણે આપણું કર્તવ્ય કર્મ હંમેશા કરવું જોઈએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા શ્લોકમાં એ સમજાવે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં શું કહે છે. હે પાંડુ પુત્ર, જે સંન્યાસ કહેવાય છે તેને તું યોગ અર્થાત પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ. કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એક બહુ સરસ ઇમ્પોર્ટન્ટ આપણને મેસેજ આપે છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આજની તારીખમાં જેમ કે ઘણા લોકો શું સમજે છે કે ભાઈ સંન્યાસ કે આપણે કહીએ ને કે ભક્તિ માર્ગમાં તમારે જોડાવાનું છે એટલે કે એ ટાઈપનું એ લોકો એને ઇન્ટરપ્રિટેશન જ લઈ લે કે ભાઈ મારે સંન્યાસ લઈ લેવાનો શું, મારે વૈરાગ્ય લઈ લેવાનો શું, મારે બધું છોડી દેવાનું શું.
તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બહુ સરસ રીતે આપણને આપણા જે કર્મ કરવાના છે એની સાથે સંન્યાસની એ જોડી દે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જે તું સંન્યાસ કહેવાય છે તેને જ તું યોગ અર્થાત બ્રહ્મયુક્ત પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ. એટલે કે આપણે અનાસક્ત થઈને જો આપણો કર્મયોગ કરતા હોઈએ અને નિરંતર આપણે આપણું કર્મ કરતા હોઈએ તો એ જ આપણું એઝ ગુડ એઝ સંન્યાસ છે. આપણે જ બધા અત્યારે સંસારી છીએ, આપણે આ દુનિયામાં આવેલા છીએ, આપણે બધા સંસાર માંડેલો છે. એટલે કે ડેફિનેટલી આપણે એક જાતનું બધું છોડી છાડીને જંગલમાં જઈને જવું અને ત્યાં જઈને આપણે સંન્યાસ કરવો, મેડિટેશન કરવું, તપ કરવું એ બહુ ડિફિકલ્ટ છે. અને કલયુગમાં તો એ વર્જિત બી છે. એટલે કે ઘણી કરી શકીએ આપણે કહી શકીએ કે એક જાતનું બાધ્ય જેવું છે, આપણે પ્રોહિબિટેડ છે. તો ડેફિનેટલી આપણે આ સંસારમાં રહીને જ આપણે જે બધા કર્મના જે નિયમો છે એ ફોલો કરીને આપણે કર્મ કરીને સાથે ભગવાનની ભક્તિ કરવાની છે. તો એને જ ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે કે એ જ આપણે સંન્યાસ કહેવાય છે. કારણ કે પછીનું રીઝન બી શું આપ્યું છે કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. હવે માની લ્યો કોઈ માણસે નક્કી કરી લીધું કે ચાલો હવે તો હું બહુ કંટાળી ગયો છે સંસારના આનાથી બધાથી, મને સંસાર અસાર લાગે છે, હવે હું જાઉં છું જંગલમાં, ત્યાં જઈને હું ભક્તિ કરીશ, મારું મેડિટેશન કરીશ, ધ્યાન ધરીશ, તપસ્યા કરીશ, એ બધું કરીશ. પણ હજી એના મનમાંથી બધી ઇન્દ્રિયોના જે વિષયો છે, ઇન્દ્રિયો તૃપ્ત કરવાની જે એના મનમાં ભાવના જે છે, એની જે ઈચ્છાઓ છે, એ બધી જો તૃપ્ત નહીં થઈ હોય તો ત્યાં સુધી ત્યાં જઈને બી મેડિટેશન કરી શકવાનો છે? ડેફિનેટલી નોટ. તો ડેફિનેટલી જો આપણે એ સંસારમાં રહીને જ આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટેના જે વિષયો છે એ આસ્તે આસ્તે આપણે પરિત્યાગ કરતા જઈએ, એને છોડતા જઈએ, તો જ આપણે યોગી અહીંયા બેઠા બેઠા બી બની શકીએ છીએ. આપણે કઈ જંગલમાં કે એમાં કઈ જવાની જરૂર નથી. ખાલી આપણે છે ને જે કર્મના બધા નિયમો છે એ જ ફોલો કરવાના છે સરસ રીતે, અને આસ્તે આસ્તે ભૌતિક દુનિયાના રિલેટેડ જે મોહ, માયા, આકર્ષણ ને બધું જે છે એ આપણે છોડવાનું છે. હવે આના સંદર્ભમાં બી હું આપણને કહીશ કે આપણે જે ઓલરેડી 5 ક લીધા હતા, આપણે જો એ 5 કને આપણે કેળવી લઈએ તો પણ આપણે આ સંસારમાં રહીને બી આપણે સરસ મજાની ભક્તિ કરી શકીએ છીએ, અને આપણે સંન્યાસીનું જીવન બી આ સંસારમાં રહીને બી આપણે જીવી શકીએ છીએ. તો કોઈ મને ફરીથી કહેશે આપણે 5 ક ક્યાં યાદ કર્યા હતા આપણે? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. કાયા કામ, પછી કંચન, કીર્તિ અને કૃષ્ણ. હવે આમાંથી શું આપણે છોડવાનું છે ને શું પકડવાનું છે? ક્યાં ક છોડવાના છે, ક્યાં કને પકડવાનું છે? કામને છોડવાનું છે, કંચન ને પણ બધા ત્રણ બધાને જ આપણે છોડવાનું છે. ખાલી એક જ પકડવાનું છે, જે પાંચમું છે આપણા કૃષ્ણ. વેરી ગુડ. એટલે કે 4 કને આપણે છોડવાના છે અને 5 મુક્ત પાંચમોમાં ક પકડવાનો છે, અને 5મો ક આપણે પકડીએ છીએ તો એની સાથે એડિશનલ આપણને ક્યાં બે બેનિફિટ મળે છે પણ યાદ કરો થોડુંક. મુક્તિ મળે છે. મુક્તિ, કારણ કે શું નામ આપ્યું તો આપણે કૃષ્ણ ભગવાનનું નામ શું છે? મુકુંદ. મુક્તિનો માર્ગ. બીજો પ્રભુજી ગોવિંદ. ઇન્દ્રિયોને તૃપ્ત કરે છે. આપણે જે આપણે ભૌતિક દુનિયામાં ઇન્દ્રિય તૃપ્તિ ને ઇન્દ્રિય સુખ માટે ભાગીએ છીએ, પણ એ તો આપણે દુઃખનું કારણ છે. આજે નહીં તો કાલે નહીં તો પાછું નાશ પામવાનું છે, ટેમ્પરરી છે. પણ જો આપણે ગોવિંદને પકડી લઈએ તો એ જે આપણને તૃપ્તિ અને આનંદ આપશે એ પરમાનન્ટ આનંદ છે, આપણે દિવ્ય આનંદ છે. એનાથી મોટો કોઈ આનંદ આ ભૌતિક દુનિયામાં આપણને મળવાનો જ નથી. તો આપણે જો એને જ પકડી લઈએ, કૃષ્ણની ભક્તિને પકડી લઈએ, ગોવિંદ પકડી લઈએ અને આપણે મુકુંદને પકડી લઈએ, તો એના સિવાય પછી બાકી બધું 4 ચીજ આપણે છોડી દઈએ તો એ આપણા માટે કઈ છૂટ્યું નથી. કારણ કે એનાથી વધારે ચીજ આપણને, પાવરફુલ ચીજ આપણને મળી ગઈ છે. એટલે આ રીતે જો આપણે કરીએ તો આ સંસારમાંથી બી આપણે સંન્યાસી બની શકીએ છીએ. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા શ્લોકમાં સમજાવે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં શું કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે આસ્તે અષ્ટાંગ યોગ ઉપર આવી રહ્યા છે. એટલે કે જે મેઇન ટોપિક છે આ અધ્યાયનો, જે ભગવાન શ્રી કૃષ્ણે છેડો છે એના ઉપર આપણે આવી રહ્યા છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે, અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ સાધન કહેવાય છે. એટલે કે ઇનિશિયલી શરૂઆત કર્યા પહેલા છે ને ભગવાન શ્રી કૃષ્ણ આ ભક્તિ યોગમાં, ધ્યાન યોગમાં જે લોકો ઇન્વોલ્વ થવાના હોય એના આપણે 2 વિભાજન કરી નાખે છે. એટલે કે 2 ટાઈપના એ લોકો કે છે કે એક નવોદિત સાધક એટલે કે નવો નિશાળીઓ ટાઈપનો, અને એક જેણે થોડું ઘણું એડવાન્સ કરેલું હોય, પ્રગતિ કરેલું હોય, એને આપણે ઉન્નત તરીકે આપણે ઓળખીએ.
તો ચોથા શ્લોકમાં ઓર સરસ રીતે એના આગળ ઓર સમજાવે છે કે જ્યારે મનુષ્ય સર્વે ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલા કહેવાય. હવે આને આપણે થોડો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી લઈએ કે માની લો આજે કોઈ માણસ નવો જીમમાં જવાનું શરૂ કરે છે, જે પહેલી વાર જીમમાં જાય છે. તો હવે પહેલી વાર જ્યારે જીમમાં ફોર્મ ભરે, રજીસ્ટ્રેશન ને બધું કરાવે, અથવા કોઈ આપણે યોગા ક્લાસ તો બી સાથે એક્ઝામ્પલ જોડી શકીએ, બંનેમાં સેમ ફોર્માલિટી થશે. આપણે તો જાય ત્યારે શું પેલા તો ત્યાં બધા જે ઇક્વિપમેન્ટ, એપરેટર્સ ને આ તે બધું હોય, જેમ કે ટ્રેડમિલ હોય, પછી ઓલા વેટ ઉપાડવાના ડમ્બેલ્સ ને પડ્યા હોય, 2-3 ટાઈપની નવી ટાઈપની સાયકલો પડેલી હોય, એમાં કે એકમાં થોડુંક એડવાન્સ સાયકલ હોય, એકમાં થોડીક ઓછી ઓલું હોય, સિમ્પલ પ્લેન ખાલી પેડલ ચલાવવાનું, અલગ અલગ સાયકલ હોય. બાકી બધા થોડા બાયસેપ, ટ્રાઇસેપ ને બનાવવાળા મશીન હોય. એવી જ રીતે યોગામાં બી આપણે લઈએ કે ભાઈ અલગ અલગ આપણે આસન હોય, અલગ અલગ આપણે મન ઉપર કેવી રીતે કંટ્રોલ કરવાની ટેકનિક્સ હોય બધી, જેમ અત્યારે સોહિની માતાજીએ કીધું, અને જેમ કોઈ એક દક્ષા માતાજી કરીને કોઈ છે જે લોકો પ્રેક્ટિસ કરે છે ઓલરેડી, એ લોકો થોડું ઘણું નોલેજ આપી શકશે. અને આ ચીજમાં હું સાચો કહું તો નવો નિશાળીઓ બી નથી. મેં મેડિટેશન હું કરતો નથી. આપણે કહી શકીએ જે થોડું ઘણું 5-10 મિનિટ, જેમ અત્યારે કોઈ કીધું ને કે હું ધ્યાન કરું છું, હા એ કરી લઈએ, બરાબર છે, ઓકે. દિવસનો નિયમ કરેલો છે કે ભાઈ 10 મિનિટ મેડિટેશન કરવું, બરાબર છે. પણ હું એને મેડિટેશન નથી કરતો. હું મારા ચૂપચાપ મારા મનની સાથે બેઠો હોય, એને જે કહેવાય મને પોતાને ખબર નથી, બને ત્યાં સુધી એને આપણે કંટ્રોલ કરવાની કોશિશ કરીએ બસ. કારણ કે આમાં નવો નિશાળીઓ પ્રમાણે નહીં કહી શકું, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ વિભાજન કરેલા છે. તો આપણે એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ કે ત્યારે બધું એને જીમમાં બધું એપરેટર્સ ને આ ને તેની ઇક્વિપમેન્ટ ને બધું સમજાવે. તો એવી જ રીતે જે લોકો ધ્યાનમાં યોગમાં શરૂઆત કરે છે એના માટે કેવા આસન હોય, કેવી રીતે બેસવું, શું કરવું, શેના ઉપર મન સ્થિર કરવું, કેવી રીતે મન સ્થિર કરવું, એ બધું પહેલા એને જાણવું પડે. એટલા માટે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું ચીજ એને કરવી પડે. એટલા માટે એના માટે કર્મ છે. ત્યારે એટલે કે છે કે ભાઈ કર્મ એ સાધન કહેવાય છે. કારણ કે બધા ઇક્વિપમેન્ટ ને બધું જોવે કે નહીં, તો ડેફિનેટલી આ એના માટે સાધન છે, અને એના માટે પહેલા ઇનિશિયલી ફોલો કરે છે, અને એમાં આગળ વધવા માટે એ કર્મ કરે છે. તો એ થઈ ગયું એના માટે કર્મ. અને જે લોકો એડવાન્સ સ્ટેજમાં હોય, હવે જે માની લો થોડો જ્યાં જીમમાં ને બધામાં જતો હોય, મનને કેવી રીતે કન્સન્ટ્રેટ કરવું બધું જાણતો હોય, યોગા ક્લાસમાં ને એમાં, મેડિટેશન ક્લાસમાં ને એમાં, તો એ જઈને સીધો ધ્યાનમાં બેસી જાય, અને એના માટે પછી કઈ પ્રોસેસ કે કઈ કરવાની રહેતી નથી. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એને ઉન્નત આપણે થઈ શકીએ. કે અહીંયા જેમ ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં સરસ રીતે ક્લિયર કરે છે કે જેને ઓલરેડી પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો છે, અને બધી કામનાઓનો, ઈચ્છાઓનો પરિત્યાગ કરી દીધેલો છે. એટલે કે પેલા ભગવાન શ્રી કૃષ્ણ બે ડિવિઝન કરી દીધા કે કોણ ઉન્નત છે અને કોણ નવો નિશાળ્યો છે, એવી રીતે. હવે જોઈએ આપણે આ બીજો વિભાગ. આ જસ્ટ એક ઇન્ટ્રોડક્શન પાર્ટ આપણે કહી શકીએ, જે પહેલો વિભાગ હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ખાલી એક ટોપિક આપણને છંછેડો, આપણને ટચ કર્યો. હવે આપણને ડિટેલમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે. તો 5માથી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યોગારૂઢ તબક્કો, એટલે કે કર્મ છોડવાની પ્રક્રિયા કયા સ્ટેજમાં અને કયા લેવલમાં એ પહોંચેલો હોય ત્યારે એ કરી શકે છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. અને એ સમજાવવા પહેલા પણ સૌથી પહેલા આપણને કહે છે 5મા શ્લોકમાં, મનુષ્ય પોતાના મનની સહાયથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. હવે આપણે જયારે લેવલ 1 કવર કર્યો ત્યારે આપણે આના રૂપમાં આપણે સરસ મજાની 1-2 સ્લાઇડ આવી હતી. એક ખ્યાલ હોય તો એક રોકેટ વાળી સ્લાઇડ હતી, એક જંગલમાં આગ લાગી જાય એવી સ્લાઇડ હતી. તો એના રીતે આપણે શું સમજી શક્યા હતા કે આપણો આ દુનિયામાં જે છે ને, મન જ એ આપણો સૌથી મોટામાં મોટો મિત્ર છે અને સૌથી મોટામાં મોટો દુશ્મન છે ભૌતિક દુનિયાના રિલેટેડ. બાકી સૌથી મોટો અને સરસ મિત્ર તો આપણો પરમેશ્વર જ છે, ને જે બધાનો હિતેચ્છુ છે, એ આપણે જાણી ગયા હતા. હવે આના સંદર્ભમાં બી આપણે પીસ ફોર્મ્યુલા આપણે જાણ્યા હતા કે ભાઈ 29મો શ્લોક હતો 5મા અધ્યાયનો. તો કોઈ મને કહી શકશે કે પીસ ફોર્મ્યુલા શું હતી? એટલે કે શાંતિ મેળવવા માટે આપણે શું જાણવું જોઈએ? એ પણ એક આપણે કર્મયોગનું બહુ મોટું ઇમ્પોર્ટન્ટ લર્નિંગ હતું. આ 2 અધ્યાયમાંથી ઘણા સરસ લર્નિંગ આપણને મળ્યા હતા. તો કોઈ મને કહી શકશે વોટ ઇઝ પીસ ફોર્મ્યુલા? પરમેશ્વર પરમ ભોક્તા છે, બરોબર, સુપ્રીમ કંટ્રોલર છે, બરોબર, અને શુભચિંતક અને મિત્ર છે. ચિંતક અને મિત્ર છે. તો આપણો સૌથી મોટો મિત્ર ઈ જ છે. પણ જો સૌથી મોટો દુશ્મન હોય તો કોણ છે? સૌથી મોટો દુશ્મન આપણું મન છે. અને એ ક્યારે સૌથી મોટો દુશ્મન છે? જ્યારે આપણે
મનને આપણે કાબુમાં ન રાખી શકીએ, જ્યારે મન ઉપર આપણે પ્રભુત્વ ન મેળવી શકીએ, મનને આપણો નોકર ન બનાવી શકીએ, પણ મન આપણો પોતાનો સ્વામી બની જાય, આપણો માલિક બની જાય, તો આપણા માટે સૌથી મોટો દુશ્મન આપણું મન જ છે. જ્યાં સુધી આપણે મનને આપણા કંટ્રોલમાં રાખ્યું છે તો બરાબર છે આપણી લાઈફ ને બધું, પણ જે દિવસે મન આપણો ઉપર પર થઈ ગયો અને આપણો માલિક થઈને બેસી ગયો, એ દિવસે આપણને જીવવાનું એકદમ મુશ્કેલ કરી દેશે. એટલા માટે સૌથી મોટો મિત્ર દુશ્મન આપણે આ દુનિયામાં આપણું મન છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને લેવલ 1 માં આપણે ઓલી બે અલગ અલગ એક્ઝામ્પલ બી લીધા હતા આપણે. હવે પછી 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેણે મન પર વિજય મેળવ્યો છે તેના માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે એ સૌથી મોટો શત્રુ બની રહે છે. આજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આપણે મનને કાબુમાં કેવી રીતે રાખવું એ બહુ ડિફિકલ્ટ ચીજ છે. આપણે તો જે લોકોને જો ઇન્ટરેસ્ટ હોય તો આપણે જે ભક્તિ વૃક્ષાનો ક્લાસ ચાલે છે, દીપ્તિ માતાજી આપણે એ જ લેવાના છે ને? હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી આપ મારી સાથે છો? જી પ્રભુજી. આપણે કાલના ક્લાસમાં એ જ લેવાનું વિચારેલું છે ને સવારે? જી પ્રભુજી. મેડિટેશન વાળા, સોરી, મનને કેવી રીતે કંટ્રોલમાં રાખવું? માઇન્ડ કંટ્રોલ પ્રભુજી વાત કરી. માઇન્ડ કંટ્રોલ પાર્ટ 1. હા પાર્ટ, ઓકે, બરોબર. હા, ધન્યવાદ માતાજી, યાદ બરાબર. ઓકે, તો જો આપ લોકો માંથી બી કોઈને એમાં જોડાવવું હોય તો જોડાઈ શકો છો. લિંક ને બધું સેમ જ રહેશે. એ આપણે સવારે 7 વાગે છે ભક્તિ વિક્ષાનો ક્લાસ, અને એમાં આપણે સ્પેશિયલ ટોપિક લેવાના છે કે ભાઈ મનને આપણે કેવી રીતે કંટ્રોલમાં રાખવું, જેમાં આપણે લગભગ 30 ટેકનિક જેવી શીખશું. અને 30 ટેકનિક એક ક્લાસમાં તો કવર નહીં થાય, તો કદાચ આપણે એને 2 ક્લાસમાં આપણે સ્પ્લિટ કરી દેશું, કારણ કે સાથે સાથે આપણે શ્લોકા પઠન બી કરવાના છે, આપણે એકાદશીનું મહાત્મ બી લેવાનું છે, એ બી આપણે એમાં કવર કરશું. તો આપ લોકોમાંથી જેને જેને ઇન્ટરેસ્ટ હોય એ તમે સવારે 7 વાગે જોડાઈ શકો છો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા, 8મા અને 9મા શ્લોકમાં શું સમજાવે છે જોઈએ આપણે. એ 7મા શ્લોકમાં કહે છે કે જેણે પોતાનું મન જીત્યું છે તેને પરમાત્મા પ્રાપ્ત થયા જ છે. આટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી દે છે કે જેણે ઓલરેડી પોતાનું મન જીતેલું છે, એઝ ગુડ એઝ જેણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી લીધા છે, પરમાત્મા ઉપર આપણે કહી શકીએ દર્શન કરી લીધા છે, એ રીતે સમજાવે છે. કારણ કે શું કામે? તે પરમ શાંતિ પામ્યો છે. પછી એને બીજું કઈ જોતું જ નથી. પોતાના મનને કંટ્રોલમાં કરી લીધું, બધી ઇન્દ્રિયોના ઉપર કાબુ મેળવી લીધો, ઇન્દ્રિયોના વિષયોને પોતે વાળી લીધા મનમાં ને મનમાં, કોઈ એવી ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા ન રહી, તો પછી એનાથી વધારે શાંતિ ક્યાં મળે બીજે? આવો મનુષ્ય ત્રાડ તડકામાં, સુખ દુઃખમાં તેમજ માન અપમાનમાં એક સમાન એક સરખો સ્થિર રહે છે. હવે અહીંયા જેમ કે ભગવાન શ્રી કૃષ્ણે કમ્પેરિઝન આપેલી છે, તો આનો આપણે શું મિનિંગ લેવાનું છે? તાળ તડકામાં, સુખ દુઃખમાં, એટલે કે તાળ તડકો એટલે કે આપણે કે ને ઠંડી ગરમી, એવી રીતે. તો આ એક ઋતુઓની પરંપરા છે, તો આપણે જાણીએ છીએ આવે છે ને જાય છે. હવે એને આપણે કેવી રીતે કમ્પેર કરવાનું? જેમ કે આજે શું ઘણા લોકો, આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ કોઈને આપણે બિઝનેસમેન હોય, કેવી રીતે ચાલે છે, ઠંડો છે, બરાબર છે નહીં, હમણાં થોડો ઘણો ડિસ્ટર્બ છે, અને બહુ સારું હોય તો હા એકદમ બરોબર છે, બહુ સરસ રીતે ચાલે છે. એટલે કે લાઈફમાં અપ એન્ડ ડાઉન, એટલે કે ટાઢ અને તડકાનો મિનિંગ આપણે એ રીતે લેવાનો છે કે લાઈફમાં અથવા પરિસ્થિતિમાં બધામાં અપ એન્ડ ડાઉન આપણે લાઈફમાં આવ્યા કરે, એ બધામાં આપણે સ્ટેબલ તરીકે રહેવું જોઈએ. માન અને સુખ દુઃખમાં ડેફિનેટલી એવી જ રીતે જેમ ઠંડી ગરમી આવે, સુખ અને દુઃખ બી આપણે આવી જ જાય છે. એ રીતે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આપણને બહુ સરસ રીતે સમજાવ્યું હતું એ શ્લોકમાં કે તાન અતિશય ભારત, કે ભાઈ તારે આ તો બધું સહન કરતા શીખવું જ પડશે, અર્જુનને કહે છે. અને એવી રીતે માન અપમાન માટે બી કોઈ આપણું માન કરે, કોઈ ક્યારેક આપણું કોઈ અપમાન કરે, તો ભાઈ ઠીક છે, ઓકે, એ એના રજો ગુણ કે તમો ગુણ પ્રમાણે આપણી સાથે વર્તો છે. એની અંદર આત્મા તો એક જ છે ને, આત્માએ તો આપણી સાથે કોઈ આપણું માન અપમાન કે આપણને કઈ નથી કર્યું. આપણે તો અલ્ટિમેટલી એને જ જોવાનું છે, સમત્વ ભાવ કેળવીને. આપણે ઓલરેડી જાણી ગયા હતા કે આપણે વિશુદ્ધ આત્માના લક્ષણ ક્યાં છે. તો કોઈ મને ફરીથી કહી શકશે વોટ ઇઝ ધ વિશુદ્ધ આત્માની ડેફિનેશન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો પ્રભુજી. હા હા બોલો માતાજી. વિશુદ્ધ આત્મા એટલે કે એ પહેલા તો એ બધાને સમભાવથી જોઈ છે, દરેક જીવ કે મનુષ્ય કે હોય આત્મભાવથી જોઈ છે કે મારામાં જે આત્મા છે એ જ બીજામાં આત્મા છે. અને બીજું કે રાગ દ્વેષ કામ ક્રોધ મોહ મત્સર એ બધાથી મુક્ત થયેલો હોય છે, એ વિશુદ્ધ આત્મા છે. ધન્યવાદ માતાજી. આમાં એક ચીજ આપણે મહત્વની ભૂલી ગયા, આપણે રાગ અભિમાન, દ્વેષ ક્રોધ અને અહંકાર. અહંકાર અભિમાન, અહંકાર. મદ અહંકાર. બસ, એટલે જેમ મેં આપણે એક્ઝામ્પલ બી આપણે આપ્યો તો યાદ રાખવા માટે કે આપણે કોઈ ચીજ શુદ્ધ કરવી, વિશુદ્ધ એટલે કે શુદ્ધ કરવું. આપણે
શુદ્ધ કરવું હોય તો પેલા આપણે બધું એમાંથી ધૂળ ને બધું હટાવીએ. એટલે કે પેલા રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર આપણે હટાવી દેવાનો. હવે પછી આપણે બીજી ચીજ યાદ રાખવી, તો જેમ કે આપણી આંખમાંથી ધૂળ ગૂળ બધું હટી જાય અને થોડુંક આંખ આપણે ક્લિયર થઈ જાય ત્યારે આપણને શું બધું ચોખ્ખું દેખાવા માંડે. જેમ કે આંખમાં મોતીઓ હોય, મોતીઓ હટાવીએ તો આપણા નંબર ને બધા ચેન્જ થઈ જાય ને આપણને ચોખ્ખું દેખાવા માંડે આપણે. તો હવે ડેફિનેટલી જયારે આ બધું આપણે હટાવી દીધું હોય ત્યારે આપણને શું ચોખ્ખું દેખાય, તો કે બધાની અંદરમાં આપણને એક જ ટાઈપની આત્મા દેખાય અથવા સમત્વ ભાવ આપણે કેળવી લઈએ. તો આ રીતે થઈ ગઈ આપણે વિશુદ્ધ આત્મા. આ આપણે કહી શકીએ કે એકદમ બેઝિક કન્ડિશન છે આપણે ભક્તિ માર્ગમાં ઉતરવા માટે. જ્યાં સુધી આ બધું ન કરી શકીએ ત્યાં સુધી આપણે ગમે તેટલી ભક્તિ કરીએ એ આપણે પહોંચતી જ નથી આપણે ભગવાન શ્રી કૃષ્ણ. ફર્સ્ટ લેવલ આ થઈ ગયું. પછી આના પછી આપણે સેકન્ડ લેવલ આવે છે આપણે કે ભાઈ આપણે જે કાંઈ પણ ઇન્દ્રિયો, વિષયો અથવા ઇન્દ્રિયોની જે ઈચ્છાઓ છે એને આસ્તે આસ્તે આપણે પરિત્યાગ કરવો. થર્ડ લેવલ આવે છે આપણે શરણાગતિ લેવાની. અને શરણાગતિ લઈએ ત્યારે જો ભગવાન શ્રી કૃષ્ણ આપણી શરણાગતિ સ્વીકારી લે પ્રમાણે જો આ બધી આપણે કન્ડિશન ફૂલફિલ કરેલી હોય પછી આપણે જે ભક્તિને બધું કરીએ છીએ એ આપણને સરસ મજાનો આનંદ આપણે આપે છે. હવે આપની વચ્ચે અત્યારે એક હિના માતાજી કરીને જે છે, હિના માતાજીનો એક મેસેજ આવ્યો હતો વચ્ચે આ લાસ્ટ વીકમાં જ કે ભાઈ 7 માળા કરે છે, હવે આગળ મન નથી લાગતું ને કેમ કરવું ને તમે મને એનું સજેશન ને આપજો. તો બસ મેં કીધું કે ઠીક છે માતાજી આપણે લેશું. અને 2 દિવસ પછી જે માતાજીનો મેસેજ આવ્યો કે માતાજી હવે હું 16 માળા કરું છું અને કંઈક એક પર્ટિક્યુલર દિવસે એમણે 21 માળા બી કરેલી હતી. તો હિના માતાજી આપ અમારી સાથે, હિના માતાજી જો આપ અમારી સાથે હો તો આપનો એક્સપિરિયન્સ શેર કરી શકો છો. હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે પ્રભુજી કૃષ્ણ. પહેલા 5 જ કરતી હતી તો 5માં બી છે ને જીભ પેલી ચોટે, આમ હરે હરે 3-4 વાર બોલાઈ જાય, કઈ આમ સેટિંગ નથી થતું. પછી મને એવું થતું હતું કે હું તમને ક્વેશ્ચન કરું કે કઈ રીતના કરું, મારે આગળ વધારવું છે કારણ કે અડધો કલાકથી વધારે હું બેસી નથી શકતી. આમ મજા જ ના આવે અડધો કલાક પછી, તો એવું થઈ જાય કે ઇનફ ઇઝ ઇનફ. પછી મેં તમારી સાથે, મને બહુ જ એવું થતું મારે વધારવી છે પણ વધતી કેમ નથી, મારી બેસાતું જ નહીં અડધો કલાકથી. પછી બીજા દિવસે તમે કીધું ને કે કૃષ્ણની કૃપા હશે તો થશે, તો તમારા આશીર્વાદથી ને ભગવાનની કૃપાથી પછી બીજા દિવસે 11 કરીને ત્રીજા દિવસથી 21 કરી દીધી. તો હજી 21 જ કરું છું અત્યારે પણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. હવે આમાં પણ છે ને એક આપની સરસ મજાનું એક્ઝામ્પલ આપ. આ તો આપણે ભગવાનની કૃપા હતી અને ડેફિનેટલી આપ 7 માંથી 16 માળા અને 21 માળા ઉપર આગળ વધી ગયા અને બહુ જલ્દી આપણે પ્રગતિ મેળવી. પ્રભુજી હજી મન નથી લાગતું. તમે કાલે ભક્તિ વૃક્ષામાં કીધું ને. હા, તો ડેફિનેટલી સવારે 7 વાગ્યાનો ક્લાસ એટેન્ડ કરી લેજો. એમાં મનને કેવી રીતે કંટ્રોલ કરવું આપણે ઘણી બધી ટેકનિક એમાંથી જાણશું. બધી ટેકનિક બધા માટે એપ્લિકેબલ ન હોય પણ આપ માટે જે એપ્લિકેબલ હોય કેચ કરીને આપ કરી શકો છો, જેમાં આપણને પ્રોબ્લેમ હોય એમાં. અત્યાર પૂરતો એક આપણને થોડોક નાનકડો એક એક્ઝામ્પલ આપું. હું એઝ્યુમ કરું છું કે હિના માતાજી આપ હોમ મેકર હશો. એમ આઈ રાઈટ? હા પ્રભુજી. ઓકે, તો ચાલો આપણે એ જ રીતે આપણે એક એક્ઝામ્પલ લઈએ. આજે જેમ કે તમે મને તમારી સૌથી વધારે ભાવતી વસ્તુ શું છે મને કહો. પિઝા. બધાને મ્યુટ કરી દઉં છું. માતાજી આપનું સૌથી વધારે પ્રિય ફૂડ શું છે? સાત્વિક ફૂડ કહેજો મને, તામસિક ફૂડ નહીં કહેતા. આમ તો પિઝા ભાવે છે, સાત્વિકમાં ખીચડી. અચ્છા, તમે ખીચડી ઘરે બનાવો છો? પિઝા ઘરે બનાવો છો? હા, ઘરે બનાવું છું. પિઝા બી ઘરે બનાવો છો? હા. ઓકે, તો એમાં બી સાત્વિક પિઝા બની શકે છે. ચાલો આપણે સાત્વિક પિઝાનો જ એક્ઝામ્પલ લઈએ આપણે, ઠીક છે? કે હવે માની લો તમે સરસ મજાનો ઘરમાં પિઝા બનાવો છો અને ઘરમાં આઈ એઝ્યુમ કે બાકી બધાને બી ભાવતો હશે. હવે તમે જ્યારે પિઝા બનાવો ત્યારે એમાં માની લો કંઈક આપણે ચીઝ ઓછું હોય કે અથવા જે એમાં તમે બધો મસાલો ને બધો નાખ્યો હોય, એમાં કંઈક ટોપિંગ્સ ને બધું ઓછું હોય, તો તમે જ્યારે ઘરમાં તમારે બધાને તમે પીરસો તો શું એ બધા પિઝાને ભાવે તમારે? ના ભાવે. ન ભાવે ને? અચ્છા, હવે ભાવે ક્યારે? તો જ્યારે તમે સરસ મજાનું બધું એમાં ટોપિંગ્સ બરાબર નાખેલું હોય, જે મસાલો ને બધું નાખેલું હોય બરાબર, અને પ્લસ એમાં જે ચીઝ બીઝ ને બધું હોય બધું તમે એકદમ સરસ રીતે નાખેલું હોય ત્યારે તમે કોઈને આગ્રહ કરીને કયો તો એ માણસ તમારી પાસેથી જે માની લો 1 કે 2 સ્લાઇસ કે પિઝા ખાતો હોય, 1 સ્લાઇસ વધારે ખાય કે નહીં? હા, ચોક્કસ ખાય. ચોક્કસ ખાય. પણ જો નો ભાવતો હોય તો ખાય? નો ખાય. ઇવન જે નોર્મલ ખાતો હોય એને પણ ઓછું કરી દે ને. હવે છે ને આપણે પણ એવું જ છે. જેમ જેમ આપણે છે ને ભગવાન શ્રી કૃષ્ણને આપણે જેમ કે માળાની આપણે ભક્તિ કરીએ છીએ, આપણે માળાનો આપણે મંત્ર માળાનો આપણે જાપ કરીએ છીએ અને એ આપણે એને અર્પણ કરીએ છીએ.
હવે માની લો એમાં તમારો ભાવ ન હોય, જેમ આપણે પીઝામાં તમે બધી વાનગીઓ એડ ન કરેલી હોય, સ્વાદિષ્ટ ન બનેલો હોય, તો તમે તમારા છોકરાને આપો કે તમે બી ખાતા હો તો તમને ન ભાવે નહીં, ડેફિનેટલી. તો હવે એ જ ચીજ છે કે તમે જયારે જે માળા કરો છો, તમારો જેમાં ભાવ જો એમાં એડ ન થયો હોય તો ભગવાન શ્રી કૃષ્ણને ભાવે ન ભાવે. પણ જો હવે જેમાં તમે ભાવ એડ કરી દીધો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કે ને લાવ હજી એક સ્લાઇસ મને આપ, હજી એક પીઝા મને વધારે આપ, હજી મારે ખાવો છે વધારે, માગે કે નહીં તમારા છોકરા? પ્રભુજી ભાવ એડ કેવી રીતના કરવાનો? એ 2-3 મિનિટ માટે રહે છે, પછી 2 કલાક સુધી તો નહીં રહેતો. તો બસ આ જ ચીજ છે. આપણે છે ને આપણે એમાં સૌથી પહેલા આપણો 5 ઇન્દ્રિયો એમાં આપણે જોડવાની છે, પછી આપણે મન એમાં જોડવાનું છે, પછી આપણે આપણી લાગણી જોડવાની છે, પછી આપણે એમાં આપણો ભાવ જોડવાનો છે. ત્યારે જઈને આપણે એક સરસ મજાનો આપણે પીઝા જેવું બની શકે. આપણે એમાં બધું ચીજ ટોપિંગ આ તે નાખ્યું હોય ત્યારે જઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણને પીરસીએ તો એ આપણને ઈ કે હા બહુ સરસ બન્યો છે, મને ઓર પીઝા આપતો. પછી આપણી 7માંથી 16 માળા છે ને ઓટોમેટિકલી થઈ જાય. આપણે પછી આપણને કઈ કરવું જ ન પડે. આજે જેમ કે તમારી બી 7માંથી 16માંથી 21 માળા થઈ ગઈ, હવે કહો છો કે ભાઈ હજી થોડું ઘણું મન નથી લાગતું, તો તમે ઈ જ પોતે જુઓ કે ભાઈ ક્યાંમાં કચાશ છે, મેં કઈ ચીજ આમાં નથી કરી. સૌથી પહેલા તમારી 5 ઇન્દ્રિયોમાં લાગેલી છે કે નહીં ઈ જુઓ, તમારી લાગણી એમાં લાગેલી છે કે નહીં જુઓ, તમારો ભાવ એમાં લાગેલો છે કે નહીં જુઓ, પછી તમે જુઓ તમારું હવે મન એમાં લાગેલું છે કે નહીં જુઓ. બસ બધી તમે રેસીપી કમ્પ્લીટ કરી લ્યો ત્યારે સરસ મજાનો તમારો પીઝા રેડી થઈ ગયો અને તમે ભગવાનને ધરો, ભગવાન તમારી પાસે ઓર માંગશે. તમારી 21 માળા શું હજી ઓર વધારશો તો ક્યાં પૂરી થઈ જશે તમને પોતાને ખબર જ નહીં પડે. આ રીતેની ટેકનિક છે. આપણે રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે, કંઈ શેરિંગ કરવું છે? હા, હરે કૃષ્ણ પ્રભુજી, હું શેરિંગ કરું થોડું મારા અનુભવો. હા માતાજી પ્લીઝ. હા પ્લીઝ. હા, હું પણ હોમ મેકર છું. તો જ્યારે આપણે આવી રીતે મંત્ર જાપની કરવા બેસીએ છીએ તો તમારા મનને તમે જ્યારે એના કોઈ પણ ક્વેશ્ચન ઉઠે છે ને તો તમે એને સમાધાન જ્યારે આપી દો છો ને એટ એ ટાઈમ તો તમારું મન લાગે છે. પણ તમે સપોઝ તમારે આજે દૂધ ગરમ કરવાનું છે, સામાન્ય હોમ મેકર છું એટલે ઉદાહરણ આપું છું કે નાસ્તો બનાવવાનો બાકી છે કે, તો તમારી માળા નહીં થાય. તમને એ વિચાર આવ્યા કરશે કે મારે આ કામ બાકી છે, આ કામ બાકી છે, પણ તમે એને આન્સર આપી દેશો, મનને તૃપ્ત કરી દેશો એને, તો ડેફિનેટલી મન ધીમે ધીમે લાગે છે. અને અત્યારે હું લગભગ કલાક સુધી હું આવી રીતે મંત્ર જાપ કરી શકું છું. બહુ મન એટલે ક્યારેક જ ઓડ વિચારમાં આવે છે, બાકી લગભગ કહેવાય ને કે આડા વિચાર કર્યા વગર કરી શકું છું. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ડેફિનેટલી આમાં પણ આપણે જે ટેકનિક જાણશું એમાંથી જે એક ટેકનિક તમે કીધું ને કે મનને છે ને વાળવાનું છે. મનને વાળવાનું કેવી રીતે? તો કે મનમાંથી એવી કોઈ બી ઈચ્છા થઈ ત્યાં ને ત્યાં એને તમે ઇન્સ્ટન્ટ જવાબ આપી દો, સમાધાન આપી દો, એનો જવાબ આપી દો, એને તૃપ્ત કરી દો, ત્યાં ને ત્યાં જ એને ઇન્સ્ટન્ટ સોલ્યુશન. કોઈ પણ ચીજ તમારી પાસે આવે પ્રશ્ન લઈને તો એ સ્ટુડન્ટને તમે ત્યાંનો ત્યાં ઇન્સ્ટન્ટ સોલ્યુશન આપી દો તો પછી બેસી જાય. તો એ રીતે આપણે મનને વાળવાનું છે. આ રીતે આપણે એક ટેકનિક પણ જાણશું આપણે. સોહિની માતાજી આપનો બી હેન્ડ રેઝ છે. આજે થોડુંક આપણે ઇન્ટરેક્ટિવ સેશન લઈ લઈએ કારણ કે આ બાકી બધી જે ચીજો છે ને આપણા માટે એટલી જરૂરી છે નહીં. આઈ હોપ કે ત્યાં સુધી, કારણ કે આપણામાંથી બહુ ઓછા લોકો મેડિટેશન માં એમાં ઇન્વોલ્વ છે. તો થોડુંક ઇન્ટરેક્શન કરશું તો મજા આવશે. હરે કૃષ્ણ. એટલે હું પણ મારો પણ કરી શકું છે કે જયારે શરૂઆતમાં 11 મહિના પહેલા જયારે મેં સ્કૂલ માળા કરવાનું ચાલુ કરી હતી તો એક યાંત્રિક રીતે કે ભાઈ આપણા પ્રભુજીએ કહ્યું છે એટલે આપણે કરવાનું છે. પછી એમણે કીધેલું કે ભાઈ તમારા ટાઈમ પ્રમાણે કરો, કશું વાંધો નહીં. હવે હું સ્કૂલમાં જોબ કરું એટલે 10 વાગે ઘરેથી નીકળી જાઉં, 6 વાગે આવું, એટલે સવારે ઉઠીને કરતી હતી તો ખરી, પણ સવારે 5 કરું, પછી રિસેસમાં, એટલે શું થાય કે કદાચ જો હું 4 વાગ્યાની જગ્યાએ સવારે 4:30 જ એક્ઝેક્ટ ઉઠી હોઉં તો ઉતાવળ થઈ જાય, માઇન્ડમાં પણ એ ચાલે કે હજુ મારે આ કામ બાકી છે, મારે આ બાકી છે, એટલે માળામાં કરતા ધ્યાન મારું બીજે ડાયવર્ટ થઈ જતું હતું. એક બાજુ માળા તો મારી ચાલુ હોય એટલે યાંત્રિક ક્રિયા થઈ જાય, એમાં કદાચ ભાવ તો આવી જ ના શકે. એટલે એના માટે તો સૌથી પહેલા મારા તો એક્સપિરિયન્સ પ્રમાણે છે કે ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે. કે મનમાં સંકલ્પ રાત્રે કરીને ઊંઘું કે ભાઈ સવારે 4 વાગે મારે ઉઠવું જ છે, મંગળા આરતી પતાવી અને 4:45 કે એ થાય 5 વાગે મંગળા આરતી કે 5:15 પતે છે, ત્યારબાદ જો આપણે માળા પતાવીએ છીએ તો આપણું માઇન્ડ એમાં વધારે છે. કારણ કે જેમ જેમ દુનિયાવી માં રચ્યા પચ્યા થઈ જઈશું ને પછી તો બપોરે કદાચ હું રિસેસમાં મારી સ્કૂલમાં 2 માળા કરવા બેસું તો મારું ધ્યાન એમાં જતું રહે કે પેલા છોકરાને રમતા રમતા વાગશે, પેરેન્ટ્સ આવશે, આમ એટલે ધ્યાન નથી રહેતું.
એટલે ટાઈમ મેનેજમેન્ટ જે સવારે હોય છે ને આપણી પાસે ટાઈમ એકદમ શુદ્ધ કહેવાય, જે બ્રહ્મ મુહૂર્ત નો, એમાં જે માળા કરો છો ને એમાં આપણું મન ને ઇન્દ્રિયો એમાં લાગેલા રહે છે. પણ જો તમે સહેજ અડધો કલાક ઉઠવામાં મોડું કર્યું તો પછી પતી જાય છે, પછી આખા દિવસમાં આપણે નથી કરી શકતા. માતાજી તમે 100% સાચી વાત કીધી. આ સાચી વાત છે. મારી ખરેખર daughter મારો તો એક્સપિરિયન્સ આવો થયેલો છે. એટલે મારો અમારી પણ સાથે પોણા experience છે. 4 ડ્યુટી જવું કે માળા પતાવું પછી બીજું કામ કરું. જો માળા રહેશે ને અધૂરી તો આખો દિવસ પછી ખાલી યાંત્રિક બની જાય છે, ફક્ત સાધના ચાર્ટ ભરવા પૂરતું એવું થઈ જાય છે. ધન્યવાદ માતાજી. આ ટેકનિક બી આપણે ડિસ્કસ કરશું આપણે ડેફિનેટલી. તો આપ સૌને વિનંતી કે પ્લીઝ આપ એ ભક્તિ પરીક્ષાનો ક્લાસ કાલ સવારે 7 વાગ્યાનો એટેન્ડ કરો. ઘણું બધું આપને જાણવા મળશે. દીપ્તિ પંડ્યા માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, કઈ ફટાફટ આપણે લઈ લઈએ, પછી આપણે હજી થોડું ઘણું એક કવર કરીશું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હું માતાજી. બધી એ તમે ઘણું સરસ સમજાવ્યું, પણ હું એટલું જ કહેવા માંગુ એમ કે મન લાગે કે ન લાગે, પણ અત્યારે જેટલી થાય એટલી મેક્સિમમ માળા કરવી જોઈએ. એમ કે આ કેવું છે કે કેટલાય જન્મોથી આપણા મન ઉપર આ ભૌતિક સુખ ભોગવવાની છાપ પડેલી હોય. એમ તો આપણે ધીમે ધીમે એક ભેગી તો એ નહીં નીકળે, એટલા બધા જન્મોની કાંઈ 1-2 વર્ષથી તો નીકળી નહીં જાય. એટલે બને એટલી વધારે જેમ જેમ માળા કરશું ને એમ ભગવાન પ્રત્યે આપણો ભાવ શુદ્ધ થતો જશે અને એમ મન લાગતું જશે. એમ તો મન લાગે કે ન લાગે, પણ મારું એવું માનવું છે કે જપ તો કરવા જ જોઈએ. એમ સાચી વાત. રચના માતાજી, આપ પ્લીઝ આપનું મંતવ્ય બી કહો ફટાફટ, પછી આપણે આગળ વધીએ. હા પ્રભુજી, બસ એ જ કહેતી હતી કે સવારના જે છે ને સમય, હું મારી ડોટર વાંચવા ઉઠે છે તો હું 5 વાગે એની સાથે ઉઠી જાઉં છું. તો 5 થી 6, 6:30 સુધીમાં જે મંત્ર જાપમાં ભાવ લાગે છે ને, એ પછી જે બધું ચા બનાવવાનો ટાઈમ થાય, આ થાય, ત્યારે મન નથી લાગતું. એટલે જે બ્રહ્મ મુહૂર્તમાં જે મન લાગે છે ને એ બીજા કોઈ ટાઈમમાં નથી લાગતું. ધન્યવાદ માતાજી. સોહિની માતાજી કીધું આપ પણ એ પ્રમાણે બરાબર જ કહો છો. રચના માતાજી, પ્લીઝ આપ ફટાફટ. હરે કૃષ્ણ. મારે છે ને એક ઇનપુટ આપવું છે કે હું સવારના 3:30 ઉઠું છું ને મારે મેડિટેશન ચાલતું હોય. હવે મેડિટેશન જો હું 3:30 ઉઠીને 4:30 સુધી, અને જો એ દિવસે જો મેં ના કર્યું હોય 4:30-5 પછી જો હું ના કરું તો ઇટ્સ વેરી ડિફિકલ્ટ કે હું એને કન્ટિન્યુ કરી શકું. તો મારે એટલું વાગે ઉઠવું જ પડે છે, પણ મને છે ને આખી રાત એ વસ્તુનો સમજ આયા કરે કે મારે ઉઠવાનું છે, કારણ કે મારે મારા કૃષ્ણને વાલા કરવાના છે, મને એમને મારા કરવાના છે, અને એ ઈચ્છાથી હું ઉઠી જાઉં છું ને એ ઈચ્છાથી હું ભગવાનના જાપ કરું છું, પૂજા કરું છું અને એને કન્ટિન્યુ કરી શકું છું. ગમે તેટલી થાકેલી હોઉં, સાંજે મારે હવન કરવાનો હોય દર મંગળવારે કે દર શુક્રવારે, હું એટલી બધી માંદી થઈ ગઈ હોય તો બી એક ઈચ્છા હોય કે મને મારા ભગવાનને પ્રાપ્ત કરવા છે, અને એ ઈચ્છાથી હું એ વસ્તુ કરું છું. આ હું જસ્ટ એટલા માટે કહું છું કારણ કે ઘણા બધાને એવું થાય છે કે મન નથી લાગતું. મન કેમ નથી લાગતું? કારણ કે તમને પ્રભુ પ્રાપ્તિ કરવાની ઈચ્છા નથી. પ્રભુ પ્રાપ્તિ કરવા માટે એક એવી બર્નિંગ ડિઝાયર જ્યારે થઈ જાય ને, તો આપણે કઈ બી વસ્તુ સામે આવી જાય ને એને છોડીને બસ એ જ કરવા માટે પ્રેરણા કરીએ. બસ એ જ કેવું. ખૂબ સરસ. ધન્યવાદ માતાજી. કિરીટ પ્રભુજી, આપ ફટાફટ શેરિંગ કરો આપનું. હા પ્રભુજી, આપણે જે માતાજીએ કીધું ને એવી રીતે જો આપણું જે લક્ષ્ય એનું ટાર્ગેટ હોય ને તો ચોક્કસ 4 વાગે ઉઠી બી જવાય છે અને બધું સમયસર પતી બી જાય છે. 6 વાગે 6:30 7 વાગ્યા સુધી મંત્ર ને બધી. હું બી 25 તારીખથી 16 માળા કરું જ છું. તો મીન્સ જે ટાઈમ મેનેજમેન્ટ છે 4 વાગ્યાનું જે સેટ કરી દીધું છે, તો મીન્સ એ બધું મીન્સ જે મંગળારતી બી અટેન્ડ થઈ જાય છે અને આ 16 માળા બી થઈ જાય છે એવું છે. એટલે પછી કોઈ ચિંતા રહેતી નહીં, પછી બીજી એક્સ્ટ્રા માળા બી થાય છે. ખૂબ સરસ. ટાઈમિંગ જો 4 વાગે સાચી લે તો થઈ જ જાય છે પ્રભુજી. દીપ્તિ માતાજી, આપનો હેન્ડ રેઝ હતો, લાસ્ટ આપનું શેરિંગ લઈ લઈએ, પછી આપણે આગળ વધીએ. પ્રભુજી, સવારે મંગળા આરતી પછી જે હવે 16 રાઉન્ડ ચાલુ કર્યા છે ઓડિયો, એ બહુ સારા છે કે આપણે એ માળા કન્ટિન્યુઅસ થાય છે મન આમ ભટકવાને બદલે. ટેમ્પલ ની જે આપણી લિંક છે ને. હા બરાબર. સરસ. ચાલો, ખૂબ સરસ. ચાલો, બહુ ગમ્યું આ બધાનું શેરિંગ સાંભળીને આજે. અને ચેટ બોક્સમાં બી મયંક પ્રભુજીએ લખેલું છે, આપ સૌ વાંચેલું હશે. આપનું બી મંતવ્ય સાચો જ છે પ્રભુજી. એ પ્રમાણે જો ભાગ કરી લઈએ તો ઘણો ફાયદો થાય આપણને.
તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં કહે છે જે મેળવેલા જ્ઞાન એટલે કે આત્મજ્ઞાન ઉપર આપણે જે કાંઈ પણ મેળવેલું છે બધું રાગ દ્વેષ ક્રોધ હટાવી દેવાનો, સમત્વ ભાવ કેળવવાનો, બધું આપણે આત્મજ્ઞાનમાં આપે અને અનુભવથી તૃપ્ત થયો છે. જે આત્મનિષ્ઠ અને જીતેન્દ્રિય છે. જીતેન્દ્રિય એટલે કે પોતાની ઇન્દ્રિયો ઉપર એને કાબુ મેળવેલો છે, પોતાની ઇન્દ્રિયો ઉપર પ્રભુત્વ મેળવેલો છે, પોતાના ઇન્દ્રિયોનો એ માલિક બનીને બેઠેલો છે. અને જેને મન માટે પથ્થર અને સોનું એ સૌ સરખા છે તે મુક્ત યોગી કહેવાય છે અને તે આત્મજ્ઞાનમાં સ્થિર છે. હવે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનો આપણને સંદેશ આપે છે કે જેને મન માટે પથ્થર, સોનું અને માટી, આપણે હજી શ્લોક અને જેવો જ આવે છે જેમાં માટી પણ વર્ણવેલી છે, એ બધું એને એક સરખું લાગે છે. તો આપણે ઓલરેડી લેવલ 1માં એક દ્રષ્ટાંત દ્વારા આને સમજી લીધેલું હતું. તો કોઈ મને કહી શકશે કે કેવી રીતે એક સરખું લાગે માટી, પથ્થર અને સોનું એ માણસને? જો કોઈ મારો લેવલ 1 એટેન્ડ કર્યો હશે તેને ખ્યાલ હશે, બાકી નહીં તો હું આપણે સમજીએ. આપણે કોઈને ખ્યાલ છે આપણે શું એક્ઝામ્પલ લીધેલો હતો? ના પ્રભુજી, તમારો એટેન્ડ નથી કર્યો. ઓકે, ચાલો. તો હવે આમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને જીતેન્દ્રિય એટલે કે મન ઉપર કાબુ મેળવેલો છે, જેને મન માટે, હવે એના મન માટે શું છે? માટી, પથ્થર અને સોનું. આમાં પથ્થર અને સોનું છે, પણ હજી એક શ્લોક હજી આપણો સેમ આવે છે આગલા અધ્યાયોમાં, જેમાં માટી પણ આપણે વર્ણવેલી છે. તો હવે આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ કે એના માટે માટી, પથ્થર અને સોનું કેવી રીતે એક સરખું હોય છે. જેમ કે માની લો આપણે સોનાની એક ખાણ હોય, સોનાની એક ખાણ હોય તો આપણે શું પહેલા એને માટીને બધું ખોદવું પડે. એકદમ ખોદીએ, એકદમ ઊંડા જઈએ ત્યારે જ એમાંથી આપણને સોનું મળે. અને એ પણ કંઈક એવા પથ્થર એકદમ રો ફોર્મમાં મળે, પછી એના પણ આપણે ઘણી બધી પ્રોસેસ કરવી પડે ત્યારે જ એમાંથી સોનું મળે. હવે માની લો આપણે એક માણસ જે છે જેને આવી રીતે બધી મન ઉપર, ઇન્દ્રિયોને બધું ઉપર કાબુ મેળવેલો છે. હવે કોઈ માણસ શું પેલા માટી ખોદે છે, માટી ખોદીને માટીનો ઢગલો એક બાજુ રાખે છે, પછી એની અંદરથી મોટા મોટા પથ્થર ને બધું નીકળે છે, પથ્થરોને બધું કાઢીને એક બાજુ રાખે છે. પછી એની અંદરમાંથી એને થોડું કંઈક એવું સોના જેવું મળે છે અને એ સોનાની જઈ અને સરસ મજાનું પ્રોસેસિંગ કરી અને એક આખી સોનાની બહારની બનાવે છે, લગડી બનાવે છે અને એ રાખે છે. હવે જે માણસ આવો જે તૃપ્ત માણસ છે એને ત્રણેય ચીજ એની સામે રાખી દીધી. હવે એના માટે શું છે? આ ત્રણેય ચીજ સરખી છે. કારણ કે શું કામ એ સરખી છે? કારણ કે એમાં છે ને સેમ તત્વ જોવે છે. આ જે માટી ક્યાંથી નીકળી? તો કે આ પૃથ્વીમાંથી નીકળીને, ધરતીમાંથી નીકળીને માટી. પથ્થરો નીકળ્યા, ક્યાંથી નીકળ્યા? એ પૃથ્વી અને ધરતીમાંથી નીકળ્યા ને. સોનાની જે લગડી બની એ પણ ક્યાંથી નીકળી? તો કે ભાઈ એમાંથી જ નીકળીને, એ પૃથ્વી અને ધરતીમાંથી જ નીકળીને. તો એમાં એને શું માણસે જોયું? મેઇન તત્વ જોયું. એટલે કે તત્વ શું છે? કે ભાઈ તત્વ તો ધરતી છે ને, ધરતીમાંથી જ તો આ બધું નીકળ્યું છે અને એ ભગવાનનું પોતાનું જ આપેલું છે. તો આમાં મારી સામે શું છે? એને માટીનો ટુકડો કયો કે પથ્થર કયો કે સોનું કયો, બધું એને સરખું જ લાગે. એટલે કે મેઇન જે આવો જે ઇન્દ્રિય તૃપ્તિ થયેલો જે માણસ હોય, જેને પોતાની ઇન્દ્રિય ઉપર જીતેન્દ્ર કાબુ મેળવેલો હોય, એ માણસ શું બધામાં એક જ તત્વના દર્શન કરે કે ભાઈ આ બધુંમાં શું છે? બધું ભગવાનનું દીધેલું છે ને, બધામાં એક જ આત્મા છે ને. પછી એને તમે સામે ગમે ત્યારે કાંઈ બી ચીજ રાખી દો, એ બધાને એક જ સરખું જોવે. કોઈ સરસ મજાની આપણે એની સામે કોઈ પાત્ર રાખી દો તો પણ એને એ જ રીતે જોવે, કોઈ કદરૂપું પાત્ર રાખો તો પણ એ જ રીતે જોવે. એટલે કે બધામાં છે ને સમત્વ ભાવથી એક જ આત્માના દર્શન કરતો હોય, એક જ તત્વના દર્શન કરતો હોય, એટલે એના માટે બધું ચીજ સરખી લાગે છે. આ ખાલી દ્રષ્ટાંત છે અહીંયા માટી, પથ્થર અને સોનું, પણ એવી જ રીતે આ દ્રષ્ટાંત આપણે બધામાં આપણે એપ્લાય કરી શકીએ છીએ. અને એ રીતે શું છે? તે યોગી મુક્ત કહેવાય છે અને તે આત્મજ્ઞાનમાં સ્થિર હોય છે. એને બસ ખાલી આત્મ સાથે પોતાના એના પાસે સંયમી હોય, આત્મપરાયણ હોય અને બધામાં એને સુખ અને આનંદ અને સંતોષ એમાં જ એને મળતો હોય. પછી હજી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં જણાવે છે હિતેચ્છુ, મિત્ર, શત્રુ, તટસ્થ, નિષ્પક્ષ, મધ્યસ્થ, દેશપાત્ર, સ્વજનો, પવિત્ર અને પાપીજનો સૌ પ્રત્યે જે સમાન ભાવ રાખે છે તે મનુષ્ય સૌથી ચડિયાતો છે. હવે તમે કહેશો કે ભાઈ આ માણસ માટે આ બધા મિત્ર, શત્રુ, દુશ્મન આ બધા કેવી રીતે આવ્યા? તો ડેફિનેટલી એના માટે કોઈ નથી. ઈ કોઈને નથી માનતો કે આ મારો શત્રુ છે, કે ભાઈ આ મારો મિત્ર છે, કે આ મારો હિતેચ્છુ છે, કે આ મારું ખોટું ખરાબ ઈચ્છવા વાળો છે. પણ સામે વાળો માણસ જો કોઈ એવું આના માટે વિચારતો હોય, એ રીતે આપણે અહીંયા વર્ણવેલું છે કે ભાઈ માની લે પોતે સરસ મજાનો આત્મસંયમ અને આત્મપરાયણ છે, પણ સામે વાળો માણસ આની ઈર્ષા કરે છે અને ઈ એનું ખરાબ વિચારે છે. તો ઈ એના માટે ઈ એને કહે છે કે ના આ તો મારો શત્રુ છે, કે એવી રીતે દેશપાત્ર છે, ઈર્ષા કરે છે, કંઈક ને કંઈક એવા પ્રતિકૂળ કર્મ કહે છે કે આને હાનિ પહોંચાડવી, આને નુકસાન પહોંચાડવું, એવી રીતે. જેમ આપણે અહીંયા અંબરીશ મહારાજની અહીંયા સ્ટોરી લીધી હતી, તમને ખ્યાલ હોય તો આપણે પહેલા લેવલમાં, જ્યારે દિર્વાસા ઋષિ એમની પરીક્ષા લેવા આવે છે
એટલે કે એની ઈર્ષા કરે છે અંબરીશ મહારાજની કે આટલી સરસ આ ભક્તિ કેવી રીતે કરી શકે છે, જેમની બધી ઇન્દ્રિયો ભગવાનમાં લાગેલી હતી, 5 કર્મેન્દ્રિયો પણ ભગવાનમાં ભક્તિમાં લાગેલી હતી, 5 જ્ઞાનેન્દ્રિયો બી ભગવાનની ભક્તિમાં લાગેલી હતી, અને ઇન્દ્રિય વિષયનો તો પછી બીજું કઈ સબ્જેક્ટ જ નહોતો, ખાલી ભગવાન ભક્તિ એક જ ઇન્દ્રિય વિષય રહ્યો હતો. એવા મોટા અંબરીશ મહારાજ ભગવાનના ભક્ત હતા, અને દુર્વાસા ઋષિ એના પ્રત્યે દ્વેષ લગાડે છે, એટલે કે આ એનો શત્રુ થઈ ગયો હતો. અંબરીશ મહારાજ માટે દુર્વાસા ઋષિ શત્રુ નહોતા, પણ દુર્વાસા ઋષિ આને શત્રુ સમજતા હતા અંબરીશ મહારાજને, એટલે એની પરીક્ષા લેવા 11 આપણે સરસ મજાની નિર્જળા એકાદશીની સ્ટોરી લીધી હતી લેવલ 1 માં. તો આ રીતે આપણે એ બધા પ્રત્યે સંભાવ રાખે છે. તો એ જ રીતે પણ જ્યારે અંબરીશ મહારાજ બી એના પ્રત્યે સંભાવ રાખે છે, એને પોતાની માફી બી માંગે છે, અને લાસ્ટમાં એને ક્ષમા બી આપે છે. જ્યારે સુદર્શન ચક્રથી બચવા અંબરીશ મહારાજનો શરણાગતિ લે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું મારા ભક્તોની પહેલા સાંભળીશ, નહીં તારી સાંભળું. એટલે કે પછી સુદર્શન ચક્રથી બચવા માટે ફરીથી અંબરીશ મહારાજ પાસે આવે છે, અને અંબરીશ મહારાજ એમને ક્ષમા બી આપે છે. તો આ રીતે આપણે જોઈ શકીએ કે આ રીતે આપણો જે ભગવાન શ્રી કૃષ્ણની જે શરણે લઈ લીધી હોય, જેની ઇન્દ્રિય જીતી લીધેલી હોય, અને એના માટે આત્મસંયમી અને આત્મપરાયણ હોય, એના માટે બધા જ માણસો સરખા હોય છે. અહીં આપણો બીજો ટોપિક પૂરો થાય છે. હવે જે મેઇન ત્રીજો ટોપિક છે, આપણે અષ્ટાંગ યોગની આખી પ્રોસેસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10 માંથી લઈને 32મા શ્લોક સુધી સમજાવશે. હવે અષ્ટાંગ યોગ એટલે આપણે સૌથી પહેલા સમજી લઈએ, જેમ આપણે 8 એટલે આમાં 8 અંગ છે, 8 લિંબ આપણે લઈને અષ્ટાંગ યોગ કહેવાય છે. સૌપ્રથમ આપણે જાણીએ કે આપણી બોડી પણ છે ને 8 જગ્યાએથી ફોલ્ડ થાય છે. એ રીતે બી આપણે અષ્ટાંગ યોગને યાદ રાખી શકીએ. સૌપ્રથમ આપણી ગરદનમાંથી આપણી બોડી ફોલ્ડ થાય, એક ફોલ્ડ ઈ થયો. બીજો ફોલ્ડ આપણા શોલ્ડર પાસેથી આપણી બોડી ફોલ્ડ થાય. ત્રીજો ફોલ્ડ આપણી કોણી પાસેથી ફોલ્ડ થાય. ચોથો ફોલ્ડ આપણું કાંડા પાસેથી ફોલ્ડ થાય. પાંચમો ફોલ્ડ આપણો આંગળીઓ બધી ફોલ્ડ થાય. છઠ્ઠો ફોલ્ડ આપણો નીચેની તરફ આગળ વધીએ તો આપણા કમર તરફથી ફોલ્ડ થાય. સાતમો ફોલ્ડ આપણો ગોઠણ તરફથી ફોલ્ડ થાય. અને આઠમો છેલ્લો ફોલ્ડ આપણો એન્કલ એટલે કે આપણી પગની પાની તરફથી આપણે જે ઉપર નીચે ફોલ્ડ કરીએ એટલે 8 ફોલ્ડ આપણી બોડીના થાય છે. એ રીતે બી આપણે અષ્ટાંગ યોગને બી યાદ રાખી શકીએ કે એમાં 8 ફોલ્ડ વાળી અથવા 8 લિંબ છે. હવે આજે આખો અષ્ટાંગ યોગ જે છે આપણે એક એના સમજીએ. યમ એટલે કે બાહ્ય શિસ્ત એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન્સ આપણે, નિયમ એટલે કે આંતરિક શિસ્ત આપણે અંદરના આપણે શું નિયમો પાલન કરવા જોઈએ એ પ્રમાણે. પછી આસન એટલે કેવી મુદ્રામાં કેવી પોઝિશનમાં આપણે બેસવું જોઈએ. પ્રાણાયામ એટલે કે આપણે શ્વાસ ઉપર કેવી રીતે નિયંત્રણ કંટ્રોલ મેળવવો જોઈએ. અને થેન્ક્સ ટુ રામદેવ બાબા કે આપણે અત્યારે ઘણા આપણે છે ને 1, 2, 3 અને 4 લેવલ સુધી આપણે ઓલરેડી આપણે જાણીએ છીએ અને આપણે કરીએ છીએ. કે ભાઈ આપણે થોડા ઘણા નિયમ બી પાડીએ છીએ. આપણે જયારે યોગામાં બેસવું હોય ત્યારે યોગામાં જયારે યોગા મેટ લઈએ છીએ, યોગાની ચેર બી આપણે લઈએ છીએ. ઘણાને નીચે બેસવાની પોઝિશન પ્રોબ્લેમ થતો હોય તો સરસ મજાના એવા કોસ્ચ્યુમ્સ બી આપણે પહેરીએ છીએ. આજકાલ તો માર્કેટમાં ઘણા બધા એવા કોસ્ચ્યુમ્સ બી મળવા માંડ્યા છે. કેવી પોઝિશનમાં બેસવું જોઈએ એ પણ આપણે જાણી ગયા છીએ. આપણે ઘણા બધા વિડીયોઝ ને બધું જોઈએ છીએ. અને થેન્ક્સ ટુ રામદેવ બાબા કે આપણે પ્રાણાયામ આપણું બી આપણે કેવી રીતે કંટ્રોલ કરવો જોઈએ. તો આજનું જે મેડિટેશન જે છે ને એ મોસ્ટલી આપણે છે ને 1, 2, 3, 4 લેવલ સુધી છે ને કંટ્રોલ હોય છે, લેવલ સુધી સીમિત હોય છે. આનાથી આગળનું જે છે ને એ આજનું યોગા અથવા મેડિટેશન આપણે કહી શકીએ કે ભાઈ આગળ નથી વધ્યું. અને ઘણી જગ્યાએ તો આપણને આગળમાં બતાવતા બી નથી, કારણ કે એ જો આગળ બતાવે કે ભાઈ આખો અષ્ટાંગ યોગનો મેઇન પર્પઝ શું છે, મેઇન ઓબ્જેક્ટિવ શું છે, મેઇન મિશન શું છે, એ જો બતાવે તો કદાચ એ લોકોના ધંધા બી ન ચાલે. કારણ કે આજે આના ઉપર આપણે યોગા મેડિટેશન ની બધા ઉપર સારી રીતે બી ક્લાસીસ ચાલે છે. હું એમ નથી કહેતો કે નથી, પણ ઘણું ખરું આપણે આજની તારીખમાં છે ને કોમર્શિયલાઇઝેશન થઈ ગયું છે આનું. અને બહુ બધા બિઝનેસ આના ઉપર નવા નીકળી ગયા છે અને નવા ચાલે છે. અને આનું નામ લઈને આપણે આજે અલગ ટાઈપના યોગા બી નીકળેલા છે. ચેર યોગા, ઓફિસ યોગા, પ્રેગ્નન્સી યોગા, ઇવન જાનવરોના બી યોગા, કેટ યોગા, આ યોગા, તે યોગા, કેવા ટાઈપના યોગા મેડિટેશન ને બધા એ લોકોના ધંધા ચાલે છે. એ બધા જ આપણે કહી શકીએ ને તો આ ખાલી 1, 2, 3, 4 ઉપર જ ચાલે છે. 4 થી આગળ એ લોકો જાતા નથી અને જવા માંગતા બી નથી અને જાણતા બી નથી હોતા. અને જાણતા હોય છે તો બી જવા માંગતા નથી, કારણ કે એ જો આપણને બતાવે મેઇન પર્પઝ આપણને અષ્ટાંગ યોગનો, તો પછી એના ધંધા બધા બંધ થઈ જાય. એટલે કે એ લોકો આપણને આગળ બતાવતા નથી. પણ આપણે આજે જાણશું કે આજે મેઇન 4 લેવલ જે છે, આજ આપણે અષ્ટાંગ યોગના મેઇન 4 લેવલ છે આપણે. અને આના દ્વારા જ આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ કે બ્રહ્મ સ્વરૂપની આપણે.
પછી પ્રત્યાહાર એટલે કે આપણી બધી ઇન્દ્રિયોને આપણે પાછી ખેંચી લેવાની, આપણે બધી આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો આપણા પોતાના અંદરમાં સમાવી લેવાના, એ આપણે પ્રત્યાહાર લેવલ છે. હવે આ બધી ચીજ ઉપર હું આપણે ખાલી થિયોરિટિકલ જ નોલેજ આપી શકીશ જે મારી સામે અત્યારે સમક્ષ છે, કારણ કે મેં તમને પહેલા શરણાગતિ મેં લઈ લીધી છે કે આમાં હું નવો નિશાળીઓ બી નથી, મને કાંઈ નથી આવડતું. હું કદાચ હોઈ શકે પ્રત્યાહાર પ્રાણાયામ સુધી કદાચ એ પણ હું રામદેવ બાબાને જ કોપી કરીને કરું છું, બાકી આનાથી મને કોઈ મહા નથી જાણકારી. તો આ જસ્ટ હું ખાલી સ્લાઇડ આપની સામે કવર કરી જઈશ, બીકોઝ આઈ એમ વેરી લિટલ ફોર ધેટ, મને આના માટે માફ કરજો પ્લીઝ. પછી આવે છે કે ધરણ એટલે એકાગ્રતા. હવે એકાગ્રતા આપણે કેવી રીતે કેળવવી એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સમજાવશે, જ્યારે આપણે ઇન્દ્રિયોને બધી ખેંચી લીધા હોય ત્યારે. અને એકાગ્રતા શેના ઉપર કેળવવાની છે? તો કે ભગવાનના ધ્યાન ઉપર આપણે એકાગ્રતા કેળવવાની છે. પછી આવે છે ધ્યાન, એટલે કે ધ્યાન આપણું જે ધ્યાન હોય ત્યારે પૂરેપૂરું આપણું ભગવાનમાં જ લાગેલું હોય, એટલે કે ભગવાનમાં શોષણ થઈ ગયું, એટલે કે એબ્ઝોર્બ થઈ ગયું હોય ત્યારે એ રીતે આપણે. અને આ રીતે જયારે આપણે આ લેવલ સુધી પહોંચી ગયા હોઈએ તો પછી આપણે જસ્ટ કહી શકીએ કે ભગવાન આપણે દરવાજા ખટખટાવી દીધા છે, આપણે સમાધિ લેવલે જ આપણે લાસ્ટ લેવલ પહોંચવાની છે. અને જેવા દરવાજા ખુલે આપણે ભગવાનમાં આપણે વિલીન થઈ જઈએ છીએ, આપણે આ સમાધિ લેવલ છે આપણે. તો આ જે છે 4 લેવલ જ આપણે મેઇન આપણે કહી શકીએ કે ભાઈ યોગા, મેડિટેશન, ધ્યાન, જે કઈ પણ નામ આપો, મેઇન પર્પઝ અને ઓબ્જેક્ટિવ આ છે કે ભગવાનની સાથે આપણે એક લીન થઈ જવું, ભગવાનમાં આપણે વિલીન થઈ જવું, ભગવાનનું આપણે સંકલન થઈ જવું અને એ સમાધિ લેવલ આપણે એટેન્ડ કરવું. બાકીના 4 લેવલ આજના ભૌતિક દુનિયાના રિલેટેડ છે. આપણને થોડું ઘણું આપણું મન કંટ્રોલ કરે છે, આપણને થોડું ઘણું આપણા બોડીને બધું આપણે બિલ્ડઅપ કરે છે, કદાચ થોડી ઘણી મનની શાંતિ આપે છે આપણને, બસ એનાથી આપણને આગળ એ લોકો નથી પહોંચાડતા. અને જો આમાં કઈ મારી એવી કોઈ આપણે જે સાથે મેચ ન થતું એવું કઈ હોય તો એના બદલ પણ હું માફી ચાહું છું, કારણ કે આના કદાચ હોઈ શકે આપ લોકોમાંથી કોઈ મારા કરતા વધારે એક્સપર્ટ બી હશો આ લેવલમાં. તો હવે આપણે જોઈ લઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે 10 થી લઈને 32મા શ્લોક સુધી જે આખી પ્રોસેસ સમજાવે છે એ જોઈ લઈએ. જ્યાં મને લાગશે થોડું ઘણું એક્સપ્લેનેશન આપણે લઈ લેશું, અધરવાઇઝ જસ્ટ આવી આપણે ગો થ્રુ કરી જશું. આપણે તો 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે યમ એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન માટે કહે છે એકાંત જગ્યાએ એકલું રહેવું જોઈએ અને હંમેશા મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. આજે આપણે જાણીએ છીએ કે ભાઈ એકલું જ બેસવું કેટલું બધું ડિફિકલ્ટ છે આપણે. પછી નિયમ એટલે કે આપણે ખાવા પીવાની, સુવાની, કામ કરવાની, મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ. આમાં બહુ સરસ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે મનોરંજનની આદત. આપણને તો જ્યાં જે એન્ટરટેનમેન્ટ મળે સવારે ઉઠીને આપણે તરત પેલા વોટ્સઅપ ને ફેસબુક ને આ સોશિયલ મીડિયામાં પેલા કનેક્ટ થઈ જઈએ, તો પછી આપણને પછી એ બધું ક્યાંથી થાય? આપણે ડેફિનેટલી થોડું ડિફિકલ્ટ છે. અને સાથે સાથે ખાવા પીવા સુવાની બી આપણે કરવું જોઈએ. બને ત્યાં સુધી આપણે સાત્વિક ખાવાનું ખાવું જોઈએ, નહીં કે આપણે તામસી ખાવાનું આપણે ખાવું જોઈએ. સુવાની પણ આપણે 6 થી 8 કલાક આપણે મેન્ટેન કરવું જોઈએ. આ બધા બી થોડા ઘણા આપણે જે નિયમ જે છે, આપણે જે માઇન્ડ કંટ્રોલનો ક્લાસ લેશું આપણે સવારે, એમાં 2-3 સ્લાઇડ આપી આપણે કવર કરી લેશું આપણે એમાં. અને કામ કરવાની બી શું છે, ગધેડાની જેમ આજકાલ કામ કરવું જોઈએ, કારણ કે જો આજે ઘણા લોકો 8, 10, 12 કલાક ઓવર ટાઈમ કરતા હોય છે, 2-3 જોબ કરતા હોય છે, શનિવાર રવિવારે બી ઘરમાં ન હોય, કંઈક ને કંઈક કરતા રહેતા હોય. બધું શું કરવું, શું મતલબ છે, કેટલું ભેગું કરવું છે? તો પછી એટલે કે ગધેડાની જેમ કામ નહીં કરવાનું. તમે જોજો આપણે માણસોની છે ને જેટલી બધી વૃત્તિઓ છે ને, બધી એક જાનવર સાથે કનેક્ટ કરેલી છે કે ભાઈ આ ખાય છે કોની જેમ? તો કે ભાઈ આની જેમ ખાય છે. તમે જોજો કોઈ જાનવરનો જ એક્ઝામ્પલ આપશે. કામ કોની જેમ કરે છે? તો કે ગધેડાની જેમ કરે છે. કોઈ જગ્યાએ આપણે ખાલી આપણે છે ને ભક્ત જે એક એવું છે ને જેની કોઈ ગધેડા કે કોઈ જાનવર સાથે કમ્પેરિઝન નથી થતી. બાકી બધું આપણે જે મનુષ્ય જો એક્સેસ કરતા હશું ને તરત આપણું જાનવર સાથે કમ્પેરિઝન થાય. એટલે આપણે ઇનડાયરેક્ટલી આપણે પશુ જેવું જીવન જીવીએ છીએ આપણે. તો આપણે એવું જીવન ન જીવવું જોઈએ, આપણે ભક્તનું જીવન જીવવું જોઈએ. અને જયારે આપણે ભક્ત બનીએ ત્યારે આપણને કોઈ આપણને નહીં કહેશે કે આ આના જાનવર જેવો છે, કારણ કે એના માટે કોઈ એની કમ્પેરિઝન મળશે જ નહીં એને. એ તો આપણને કહી શકે હા ભાઈ આ તો ભગવાનના ઘરનું માણસ છે, ભગવાનનો સારો મજાનો ભક્ત છે, એવા નામથી આપણને બોલાવશે. તો આપણે પણ એવી રીતે ટ્રાય કરવી જોઈએ. પછી આસન એટલે કેવી રીતે બેસવું જોઈએ. કુશાગ્રાસને જમીન પર મૂકો. હવે આજે કુશાગ્રાસ ને બધું જે છે ક્યાં મળવાનું આપણને? અને પછી તેને મૃત ચર્મથી ઢાંકી દો. આ બેઠકમાં તો ઘણી ઊંચી અથવા ખૂબ નીચી ન હોવી જોઈએ. હવે આ થોડુંક આપણે સમજી લઈએ. ઘણી ઊંચી અથવા ઘણી નીચી સુકાવે ન હોવી જોઈએ, એનું બી રીઝન છે. ઘણી ઊંચી એટલે કે નોર્મલી આની છે ને આઈડિયલ સાઇઝ છે, પોતાની હાઈટ પ્રમાણે, પોતાના જે પ્રમાણે પગની પોઝિશન હોય, પગ કેટલા લાંબા છે અને હાઈટ કેટલી છે એ પ્રમાણે આસન ડિસાઈડ થાય તમારે.
કારણ કે એમાં પણ આપણે સ્પાઇનલ કોર્ડ ને બધાની પોઝિશન જોવી પડે એ પ્રમાણે. એટલે કે 2 ઇંચથી લઈને 5 ઇંચ છે ને આઈડિયલ પોઝિશન છે જમીનથી આસન કેટલું હોવું જોઈએ, અને એનાથી વધારે ઊંચું ન હોવું જોઈએ. કારણ કે ઊંચું ન હોવું જોઈએ શું કામે? કારણ કે એ જયારે ઊંચું હોય ને ત્યારે આપણા મનમાં થોડુંક અભિમાન આવી જાય, થોડુંક ઘમંડ આવી જાય, થોડુંક ઊંચું સ્થાન આપણે લઈ લીધું હોય ને, હા હું મેડિટેશન કરું છું, હું ધ્યાન કરું છું એવી રીતે. અને બહુ નીચું બી હોય ને ત્યારે આપણા મનમાં નિમ્ન ભાવના આવી જાય, ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ આવી જાય. એટલા માટે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલું છે કે એ બેઠક બહુ ઊંચી અથવા બહુ નીચી બી ન હોવી જોઈએ. આઈડિયલ પોઝિશન એઝ પર ધ વન હાઇટ અને એઝ પર ધ લેગ સાઇઝ ને પ્રમાણે, અને તે કોઈ પવિત્ર સ્થાન પર સ્થિત હોવી જોઈએ. યોગાભ્યાસ કરનારી યોગીએ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધી રાખી, જેમ મેં કીધું ને સ્પાઇનલ કોર્ડનો બી એમાં રોલ હોય છે. એટલે કે બધી ચીજને એક લાઈનમાં રાખવી જોઈએ, અને નાકની આગલી ટોચ ઉપર આપણે બંને આંખ બંધ કરીને આપણે અહીંયા આપણે ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે. નાકના ટેરવા ઉપર આપણે જે કહીએ ને ટોચ ઉપર ધ્યાન એકાગ્ર કરવી જોઈએ. આ રીતે અસંતુષ્ટ પરાજિત મન, એટલે કે મનને ઓલરેડી પરાજિત કરી દીધું છે, મનને એને હરાવી દીધું છે, પોતે જીતી ગયો છે, મન ઉપર એને પોતે કાબુ મેળવેલો છે. ભયથી મુક્ત, જાતીય જીવનથી સંપૂર્ણપણે મુક્ત વ્યક્તિએ મારું ધ્યાન કરવું જોઈએ. ડેફિનેટલી આમાં કોઈ જાતીય જીવન આપણે ત્યાગ કરવું જોઈએ સંપૂર્ણ રીતે. પછી આવે છે પ્રાણાયામ. બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર રોકવાનો અભ્યાસ, અને આ રીતે સમાધિમાં લીન થવું. આ ઘણા લોકો જાણતા જ હશે ઓલરેડી પ્રાણાયામ આપણે કેવી રીતે કરવાનું. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15માં આ બાકીના જે એડવાન્સ 4 લેવલ છે આપણે કહી શકીએ કે ભાઈ આ જે 4 લેવલ કરતો હોય ને અહીંયા સુધી આપણે પ્રાણાયામ સુધી એ આપણે નવો નિશાળીઓ જ છે. હજી એ આપણે આગળ નથી વધ્યો એ રીતે કહી શકીએ. જે ભગવાન શ્રી કૃષ્ણે પહેલા 2 ભાગ કરી દીધા. હવે બાકીના જે ભાગ છે 4 ભાગ આપણે એમાં આપણે ઉન્નત, આપણે જેને આગળ વધેલા હોય એના માટે છે. પ્રત્યાહાર એટલે કે ભૌતિક અસ્તિત્વ, એટલે કે એને કઈ બહારમાં કઈ દેખાય જ નહીં, કઈ ભાઈ એને મહેસૂસ બી ન થાય, કઈ એને ફીલ બી ન કરી શકે, કારણ કે એને બધી ઇન્દ્રિયોને પોતાના વશમાં કરી લીધી છે, બધી ઇન્દ્રિયોના વિષયોને પોતાના વશમાં કરી લીધી છે. એટલે કે એને બહારની દુનિયાની સાથે કઈ જાતનું કઈ મતલબ જ નથી. એના જેવું લાગે કે ભાઈ આખી શું છે, કઈ બધું ફિનિશ થઈ ગયું, પોતે અત્યારે ધ્યાનમાં જેટલો નિમગ્ન થઈ ગયો હોય. પછી ધારણ, એટલે કે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને આધ્યાત્મ સ્થિર થઈ જાય છે, ત્યારે સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલા છે. એટલે કે આ એકદમ મેઇન લેવલ છે. આ લેવલ સુધી જો પહોંચી ગયા આપણે તો આપણે કહી શકીએ કે ભાઈ ઘણી સરસ મજાની આપણે પ્રગતિ કરી છે. આપણને પોતાનું આપણું મન બી છે એની ખબર બી ન પડે. હવે આના ઉપર એક મેં થોડો ઘણો વિડીયો જોયો હતો, મેં પોતે પ્રેક્ટિસ નથી કર્યું, કે જ્યારે આપણે આવી રીતે આપણે કરીએ છીએ ને ત્યારે શું છે, આપણી શ્વાસની ગતિ હોય છે. આપણે શ્વાસ આપણે લઈએ, આપણે પછી બહાર કાઢીએ, તો એ ડાયાગ્રામ પિક્ચર રૂપે શ્વાસ આપણે અહીંયાથી આમ આવે છે, અંદર જાય, બહાર આવે. પછી છે ને જેટલા આપણે ડીપ મેડિટેશનમાં ઇન્વોલ્વ થાય ને એ શ્વાસની પ્રક્રિયા છે ને આખી આસ્તે આસ્તે છે ને નાની થતી જાય, અને એક પોઝિશન એવી આવે કે આપણે છે ને શ્વાસ લેતા નથી ને એવું પોતાને આપણને ફીલ થાય, અથવા તો શ્વાસ એના મેળે ચાલે છે ને એ આપણને પોતાને ખબર ન પડે કે મારો શ્વાસ અંદર જાય છે કે બહાર જાય છે. એકદમ નીર પોઝિશનમાં એક પોઈન્ટ ઉપર આમાં આવીને અટકી જાય અને એક જગ્યાએ સ્થિર થઈ ગયું ને એવું લાગે આપણને. એને આપણને કહેવાય છે આ ધરણ અવસ્થા. આ જસ્ટ મેં ખાલી વિડીયો જોયેલો છે, મેં કોઈ એક્સપેરિમેન્ટ બી કર્યું નથી. હવે આની સાથે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન કરે છે કે ઈ લેવલમાં જે માણસ પહોંચેલો હોય ને એની સ્થિતિ કેવી હોય. એટલે કે જે પ્રકારે વાયુ રહી સ્થાનમાં દીપક હાલતો ડૂલતો નથી, એ જ રીતે જ યોગીનું મન વશમાં હોય છે, તે આત્મ ધ્યાનમાં સદૈવ સ્થિર હોય છે. હવે આ કમ્પેરિઝન સમજવા માટે આપણે છે ને એક આપણે દાખલો લઈએ, જેમ કે માની લો એક આપણે બંધ દરવાજો હોય, બારી બારણા બધું બંધ કરેલું હોય, અને મેં તમે મીણબત્તી જલાવો. હવે મીણબત્તી જલાવો, જ્યારે આપણે મીણબત્તીની ઉપરમાં ઓલી કાળી વાટ હોય, વાટ ઉપર પછી ફ્લેમ આવે, એટલે કે અગ્નિ આવે. હવે એ મીણબત્તી ત્યારે સરસ રીતે જલતી હોય, અને પછી તમે જોજો કે એમાંથી છે ને આપણે પછી આસ્તે આસ્તે ધુવાળો નીકળે, એટલે ઓલી કાળી ધુવાળા નીકળે. તો એ તમે જોજો તો મીણબત્તી, એની ઉપરની વાટ, એની ઉપરની અગ્નિ અને એની ઉપરનો ધુવાળો એકદમ સ્ટ્રેટ લાઈન હશે, એમાં જરાય આમ તેમ નહીં થતું હશે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઈ કમ્પેરિઝન આપીને કહે છે કે આ યોગીનું મન અથવા સ્થિતિ છે ને આવી રીતે આમ હોય છે કે એકદમ જે યોગીનું દીપક હાલતો ડૂલતો બી નથી, એટલે કે એની ઉપર નીચે ફ્લેમની ઉપર જે ધુવાળો બી જાય છે ને એ પણ ફૂટપટ્ટી રાખશો ને તો કદાચ ફૂટપટ્ટી થોડી ઘણી કદાચ વાંકી ચૂકી તમને લાગશે એમાં, પણ એ જે કાળો ધુવાળાની જે લીટી હશે એ એકદમ સ્ટ્રેટ જાતી હશે. તો એ કમ્પેરિઝન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે.
પછી 20માંથી 23માં શ્લોકમાં કહે છે યોગ મોટામાં મોટી મુશ્કેલીમાં પણ વિચલિત થતું નથી. આ સ્થિતિ નિસંદેહ ભૌતિક સંસર્ગના કારણે ઉત્પન્ન થવાવાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિકતા મુક્તિ છે. હવે આપણે જે ઓલા 7મો 8મો અને 9મો શ્લોક સમજ્યા ને જેમાં માટી પથ્થર ને બધું, હવે આ સ્થિતિમાં જયારે પહોંચી જાય ત્યારે એના માટે આ રીતે સ્થિતિ ક્રિએટ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી આપણને પહેલા સમજાવી દીધું અને અહીંયા આપણને ફરીથી કહે છે કે નિસંદેહ ભૌતિક સંસર્ગના કારણે ઉત્પન્ન થવાવાળા સમસ્ત દુઃખોથી મુક્ત થઈ ગયો હોય છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 16મા શ્લોકમાં જે મનુષ્ય અતિ આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે અને પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. ડેફિનેટલી આ બધી ચીજ છે 8, 10, 12 કલાક સૂતો હોય. આજે આપણે જેમ કે આપ લોકો બધા કેટલું સરસ મજાનું શેરિંગ કર્યું કે સવારના પોરમાં ઉઠી જઈએ અને સવારના 2 કલાક આપણે માળા કરીએ તો આપણું મન લાગી જાય છે. બધા પોતપોતાનું જે બહુ જ આજે મને એમ લાગે કે ભાઈ મને બધા એટલા સરસ સરસ એક્સપિરિયન્સ શેરિંગ મળ્યા ને આમ બહુ આમ આનંદ લાગ્યો આપણે બધાનું શેરિંગ સાંભળીને. તો આવી રીતે જો કોઈ ઊંઘતો હોય અથવા ખોરાક લેતો હોય અને આ બધા કેટેગરીમાં છો ને એ જાણીને બી ઓર સરસ મજાની ખુશી થઈ. પછી કહે છે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં મનુષ્ય અચળ દ્રઢતા અને શ્રદ્ધાપૂર્વક યોગની સાધના કરવી જોઈએ. તેને ખોટા અહમમાંથી, અચ્છા આ ચીજ આપણે જરાક સમજી લઈએ. ખોટા અહમમાંથી આનો મતલબ શું છે કે આજે જે માણસ ને આપણે ધ્યાન યોગમાં હોય ને અથવા થોડું ઘણું બી મેડિટેશન લેવલમાં પહોંચી ગયો હોય અથવા ઉન્નત થઈ ગયો હોય એને છે ને અભિમાન આવી જાય છે, થોડું ઘમંડ આવી જાય છે. અને જેમ ઓલું કે ને કે અહમ બ્રહ્માસ્મિ એટલે કે પોતાની જાતને થોડું ઘણું પોતે બ્રહ્મરૂપ તરીકે આમ સમજવા માંડે છે અથવા સ્વીકારવા માંડે છે. એટલે કે એવી ટાઈપનું એમાંથી એને ન કેળવવું જોઈએ. એટલા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ એક વોર્નિંગ આપે છે અહીંયા કે તેણે ખોટા અહમમાંથી જન્મથી કામનાઓને પણ પૂરેપૂરી કરવી જોઈએ. હવે આપણે છે ને કામના છે, આટલું મોટું મેડિટેશન ને બધું એચીવ કરી લીધું હોય, હવે એને એમ લાગે કે ના હું પોતે આમ થઈ ગયો, હું પોતે એમ થઈ ગયો, પછી પોતપોતાના હિસાબે કંઈક ને કંઈક ભક્તિ ચલાવતો હોય એ પ્રમાણે. આ રીતે પણ એ પછી ઈચ્છા થઈ ગઈ. અને એવા ઘણા બધા એવા છે કે લોકો એમાંથી પણ પછી વિચલિત થઈ ગયા છે, પછી અલગ અલગ લાઈનમાં ડાયવર્ટ થઈ ગયા છે, કોઈ પોલિટિક્સમાં વયા ગયા, કોઈક મોટા મોટા આશ્રમ ક્યાં કંઈક બાંધી લીધું, કારણ કે એમાંથી પછી એ લોકોને ઈચ્છાઓ પ્રગટે છે કે ના મેં તો મારા પામી લીધા છે, મારું બધું એકરૂપ થઈ ગયું છે ને એવી રીતે. આ રીતે એક વોર્નિંગ સિગ્નલ આપે છે અહીંયા. અને મન વડે જ ઇન્દ્રિયોના સમૂહને બધી બાજુઓથી સારી રીતે અંકુશમાં લે છે. એટલે કે આ બધી બી ઈચ્છાઓને પણ પોતે સરસ રીતે અંકુશમાં લે છે, ત્યારે જ આપણે કહી શકીએ કે ભાઈ સરસ રીતે આગળ વધે છે. પછી કહે છે કે સાધકે ધીરે ધીરે પૂર્ણ વિશ્વાસથી બુદ્ધિપૂર્વક સમાધિમાં સ્થિત થવું જોઈએ અને મનને આત્મ સ્વરૂપમાં સ્થિર કરી તે સિવાય બીજું કોઈ ચિંતન કરવું ન જોઈએ. ડેફિનેટલી આપણે એ છે કે પછી કઈ એવી ઈચ્છા હોય નહીં. મન પોતાની ચંચળ તથા અસ્થિર બુદ્ધિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળવી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. આજે સવારે જ આપણે જયારે બધા ડિસ્કસ કરતા હતા, જેમ કોઈ એક સરસ મજાનું સોલ્યુશન આપ્યું કે મનને ત્યારે ને ત્યારે તમે જવાબ આપી દો, મનને તમે આપણે શાંત પાડી દો, એટલે કે મનને આપણે ત્યારે ને ત્યારે વાળી લ્યો તો પછી આપણે મનને કંટ્રોલમાં કરી શકીએ છીએ. તો એ જ આપણે આમાં આવી ગયું આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, આ આપણે છેલ્લા છે આપણે શ્લોક 27મા શ્લોકમાં કહે છે જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તેઓ નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે, પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મના ફળથી પણ મુક્ત થઈ જાય છે. એટલે કે બધાના પાપ કર્મ ને બધું હોય એનાથી પણ મુક્ત થઈ જાય છે. 28મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે યોગાભ્યાસમાં હંમેશા પરોવાયેલા રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમ ભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થા પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ આખી જે પ્રણાલિકા વર્ણવી એ પ્રમાણે કહે છે કે આ પ્રમાણે જે યોગાભ્યાસમાં કરેલો હોય, નહીં કે ભાઈ ખાલી આપણે શોર્ટ આપણે કહીએ કે ભાઈ આપણે મેડિટેશન કરીએ છીએ, ધ્યાન ધરીએ છીએ અને આપણે ભગવાનને આપણે પરમ બ્રહ્મ પ્રાપ્તિ થઈ ગઈ, એવી રીતે નથી થતું આપણને. પણ જ્યાં સુધી આપણે 8 લેવલ 8ની સમાધિ લેવલ સુધી ન પહોંચીએ ત્યાં સુધી એ ચીજ આપણને પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. પછી કે સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે અને ખરેખર આત્મ સાક્ષાત્કારી મનુષ્ય મને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પરમેશ્વરને સર્વત્ર જુએ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બધે જ છે અને બધાના હૃદયમાં રહેલા છે અને બધામાં એક જ આત્માના દર્શન કરે છે. આ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે તેને માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારાથી કદી દૂર થતો નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે હંમેશા સાથે જ છે, આપણા હૃદયમાં જેમનો વાસ છે અને આ રીતે જો આપણે આત્મ સાક્ષાત્કાર કેળવેલો હોય યોગાભ્યાસનો અભ્યાસ કરીને તો હંમેશા આપણી સાથે છે ને આપણાથી ક્યારેય દૂર થતા નથી. એ ચીજ આપણે ભક્તિ ભગવાનની ભક્તિ સાથે બી આપણે એટેચ કરી શકીએ છીએ અને ભગવાન આપણે હંમેશા પોતાની સાથે આપણે ફીલ કરી શકીએ છીએ.
જે યોગી મને કૃષ્ણની તથા સર્વજીવમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિ ભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. એટલે કે ડેફિનેટલી આ રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં બી જો લીન થયેલા હોઈએ તો પણ આપણે ભગવાનને હંમેશા પોતાની સાથે સમજી શકીએ છીએ. હે અર્જુન, જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખમાં તથા દુઃખમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે. બધાને એક સરખા સમજે બધા. તો અહીં આપણે ત્રીજો વિભાગ કમ્પ્લીટ થાય છે. તો કોઈને 10 મિનિટ વધારે મેં લીધી આપનું. તો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકું છું. કદાચ હું પ્રોપર જવાબ આપી શકીશ કે નહીં મને ખબર નથી, પણ તેમ છતાં પ્રયત્ન કરીશ. હરે કૃષ્ણ. જી રચના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ. મારે એક સર કહેવું હતું કે જેને બી આવી રીતના ધ્યાન ધારણા, તમે જેમ કહેતા હતા ને કે ઘણા લોકોને એ વસ્તુ બહુ ડિફિકલ્ટ છે અને ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઇન અવર ડે ટુ ડે રૂટીનમાં એને કરવું. તો મારે ઘણા બધા લોકોને, હું મારા પોતાની દીકરીઓને બી હું એવી રીતના કહું છું કે માનસ પૂજામાં વળી જવાનું. જેમ કે ભગવાન, આપણે ધ્યાન કરવા બેસીએ તો ભગવાનને મેં ઉઠાડ્યા, એમને નવડાયા, દાંતણ આપ્યું, એમને પછી આંગુલ કરાવ્યું, મતલબ પછી નવડાવીને સારી પેટે નવડાવીને એમને સરસ વસ્ત્ર આપ્યા, કોરા વસ્ત્ર પહેરાવ્યા, એમને દાગીના પહેરાવ્યા, એમને નાસ્તો ખવડાવ્યો, દૂધ પીવડાવ્યું, માખણ ખવડાવ્યું, પછી એમને થોડીક વાર ભણવા બેસાડ્યા. આ બધું મનમાં પ્રક્રિયા જો આપણે આંખો મીચીને કરીએ ને, આખો વખત આપણો અડધો પોણો કલાક તો ભગવાનમાં જ આપણો સ્થિર થઈ જતો હોય. તો એ રીતે બી તમે ધ્યાનમાં વળી શકો છો. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી ફોર શેરિંગ. તો રચના માતાજીનો આ સુઝાવ જેને એપ્લાય કરવું હોય ડેફિનેટલી કરી શકે છે અને આ રીતે પણ પોતાના મનને વાળી શકે છે ભક્તિમાં. તો એ પણ ઘણું હેલ્પફુલ થશે. પૂર્ણિમા માતાજી, ઘણા દિવસ પછી આપને મળીએ છીએ. આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તબિયત બી નથી સારી મારી એકચ્યુઅલી, અને મારા સાસુને આજે 17 દિવસ થઈ ગયા છે. ને હરે કૃષ્ણ, હું ઘણી એમાં ડિસ્ટર્બ થઈ ગઈ કામમાં ને એમાં. પણ પ્રભુજી, મને એ વસ્તુ શેર કરવી હતી બધા સાથે કે મેં મેડિટેશન 20 વર્ષની ઉંમરમાં મેં કર્યું હતું. જ્યારે હું ક્લાસમાં હતી ટેલરિંગના, ત્યારે મારા ટીચરે મને શીખવાડતું કે એક મિનિટ, હા. તો હરે કૃષ્ણ પ્રભુજી, એકચ્યુઅલી મારા ટીચરે મને એ ત્યાં પ્રાણાયામ જે કરાવ્યું હતું કે પલાઠી વાળીને મનને બે ભ્રમરની વચ્ચે કેન્દ્રિત કરીને, તો એ સમયે જે મને પ્રાણાયામમાં ઓમ બોલાવતા હતા અને મને આંખો બંધ કર્યા પછી એ પ્રાણાયામમાંથી જે અંદરથી જે અંધારામાંથી જે જ્યોતિ દેખાતી હતી, તે સમયના પ્રાણાયામનો એ મારો અનુભવ થયો હતો. તે સમયથી મને ભગવાનની ભક્તિમાં વધારે રસ આવ્યો હતો કે મારા અંતરાત્માને મેં જાણવાની શરૂઆત કરી કે અંદર આત્મા છે, જેને એક જ્યોતિ જેવું કંઈક દેખાઈ રહ્યું છે, અજવાળું જેવું દેખાઈ રહ્યું છે. એમાંથી મને ભક્તિનો અનુભવ થયો. ત્યાર પછી મેં હરે કૃષ્ણમાં જ્યારે આવી ત્યારે હું હરે કૃષ્ણ મહામંત્ર 3, 3:30 ઉઠીને 13 માળા કરતી હતી અને મન નહોતું લાગતું પહેલા સ્ટાર્ટિંગમાં. પછી મેં ધીમે ધીમે એ વસ્તુ જાણી કે આપણે જ્યારે હરે કૃષ્ણ મહામંત્રનું ઉચ્ચારણ કરીએ છીએ તો આપણે જ ઉચ્ચારણ કરવાનું અને આપણા જ કાનથી તે સાંભળવાનું. હર એક શબ્દને આપણા જ કાનથી સાંભળવાથી આપણું મન ભટકતું નથી અને આપણા જાપામાલામાં આપણું મન કેન્દ્રિત થાય છે. એ મારો ખૂબ અનુભવ છે એના માટે. અને ત્યાર પછી મને થોડું ફેમિલી ડિસ્ટર્બન્સ થઈ ગયું હતું, એટલે મારી જાપા છૂટી ગઈ હતી. હમણાં ફરી આ બધા ક્લાસીસ એટેન્ડ કરું છું એટલે થોડું સ્ટાર્ટ કર્યું, પણ હવે ફરી સાસુના ડેથ બાદ થોડું ડિસ્ટર્બ થઈ ગયું. તો મારે હવે જાણવું હતું કે હું હવે ક્યારથી હું જાપા કરી શકું. માતાજી, જાપ તો આપ કરી શકો છો. જાપ કરી શકું છું. કારણ કે એકચ્યુઅલી આમ બધા એમ કે છે કે હમણાં ભગવાનનું કાંઈ ન કરાય, આપણાથી કાંઈ ન કરાય. જાપ તો કરાય.
જાપ કરી શકાય ને? જાપ કરી શકાય. ધન્યવાદ પ્રભુજી. ને મારો અનુભવ મેં તમારા સાથે શેર કર્યો કે મનને કેન્દ્રિત કેવી રીતે કરી શકું એના માટેનું મને અનુભવ થયો છે ઘણો સારો. કે આપણા જ શબ્દને આપણે સાંભળવાના ને આપણું મન એનાથી બિલકુલ ભટકતું નથી. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. પાર્થ પ્રભુજી, આપણું કઈ શેરિંગ હોય તો કરી શકો છો અને ડેફિનેટલી કરી શકો. જી પ્રભુ, બસ મારું કામ માર્કેટિંગ નું છે થોડુંક, એટલે ફરી પાછો આવી ગયો છું. 2 દિવસમાં નવી બેચ સ્ટાર્ટ થાય છે મંડે થી, એટલે મંડે થી નવી બેચ છે તો ખાસ બધા જોઈન થાય. તમે બધા લેવલ 2 ના છો એટલે લાઈક યુ આર લાઈક અ ફેમિલી, સો વોન્ટેડ ટુ શેર સમથિંગ. ટોટલ આપણે ઘણા બધા 500-600 ઉપર રજીસ્ટ્રેશન થયા છે એડલ્ટ બેચમાં ને બધી જગ્યાએ, એટલે ઇટ્સ અ ગુડ નંબર. પણ કિડ્સ બેચમાં ટોટલ 3 બેચના ભેગા થઈને હજી સુધી 60-70 જ રજીસ્ટ્રેશન થયા છે. સો ધીસ ઇઝ લાઈક વેરી સ્મોલ નંબર. મતલબ 60-70 રજીસ્ટ્રેશન એટલે વી કેન એક્સપેક્ટ મેક્સિમમ 30-40 લોકો આવે, એ પણ 3 અલગ અલગ બેચના ભેગા થઈને. એટલે બેચ વાઇઝ એવરેજ માંડ 8-10 બાળકોની થઈ. તો ધીસ ઇઝ સમથિંગ એરિયા ઓફ કન્સર્ન આપણા બધા માટે. તો થોડું ઇવન તમે લોકો આમાં ગાઈડન્સ આપો કઈ રીતે કરવું, કેમ કે વી આર ફેમિલી અને કિડ્સનું ખાસ છે ને એટલા માટે જરૂરી છે કે 2 વસ્તુ છે. આપણે ઓલરેડી આપણે જ્યાં છીએ અત્યારે આપણે ગુજરાતમાં રહીએ છીએ કે ગુજરાતની બહાર પણ મોટા ભાગના 90% થી વધારે જે આપણા કિડ્સ છે બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણે, બરાબર. એટલે સમહાઉ દે આર ઓલરેડી અવે ફ્રોમ આર કલ્ચર એન્ડ જે આપણું જે સંસ્કૃત ને જે બેઝ કહેવાય એનાથી બાય ડિફોલ્ટ તો એ લોકો અલગ જ થઈ જાય છે, બરાબર. આપણે પછી અલગથી એફર્ટ કરીએ તો એ થાય. એટલે હું એવું નથી કહેતો કે આપણે ઇંગ્લિશ મીડિયમમાં ના ભણવું જોઈએ અને બધું લેટેસ્ટ જે ટ્રેન્ડ ચાલે છે ના કરવું જોઈએ. ઇટ ઇઝ ધેર, આપણે કરવું જ જોઈએ. પણ સાથે સાથે જે આપણું સંસ્કૃત છે, ભગવદ્ ગીતા છે, એના માટે છે ને મારે તમારે ભેગા થઈને થોડીક વધારે એફર્ટ્સ કરવી પડશે. તો એડલ્ટમાં રજીસ્ટ્રેશન આવી જાય છે, કિડ્સમાં નથી આવતા. તો થોડી તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે, આપણે અત્યારે 35 લોકો છીએ, બધાના ફેમિલીમાં નજીકમાં 2-3 બાળકો તો હોય જ. જો તમે આપણે ભેગા થઈને કરીએ તો 100 રજીસ્ટ્રેશન તો ખાલી આપણામાંથી જ, બરાબર ને. તો એના માટે થોડાક તમે બધા સપોર્ટ કરો, ગાઈડન્સ આપો કે કઈ રીતે આપણે આગળ વધીએ. અને બાકી તમે લોકો જોયેલા છે, જે લોકો લાસ્ટ બેચમાં હતા, બાળકોને હું લઈને આવ્યો હતો, તો આપણે શું કરીએ, વોટ વી ડુ વિથ ધ કિડ્સ. તો એ બાળકો જે છે તમારા કે તમારા ફેમિલીના એક વખત આ બેચ અટેન્ડ કરશે ને, એ લોકો રોજ સવારે ઉઠીને ભગવાનને પગે લાગતા થઈ જશે, તમને એમના મમ્મી પપ્પાને પેરેન્ટ્સને પગે લાગતા થઈ જશે, તુલસી માતાની પૂજા કરતા થઈ જશે, કંઈ પણ ભોજન લેતા પહેલા ભગવાનને ભોગ ધરાવતા શીખી જશે અને સંસ્કૃતમાં શ્લોક બોલતા શીખી જશે. અને બાળકોનું જે એજ જે છે, એમની જે એજ ગ્રુપ, એ પ્રમાણે એમનો ગ્રાસ્પિંગ પાવર એટલો ફાસ્ટ હોય કે મને કે તમને 700 શ્લોક યાદ કરતા બહુ ટાઈમ લાગશે, પણ એ લોકો બહુ જ ઓછા ટાઈમમાં, મતલબ આપણે 50 શ્લોક યાદ કરશું ને એટલી વારમાં એ લોકો 500 શ્લોક યાદ રાખી લેશે. તો ધીસ ઇઝ માય રિક્વેસ્ટ. હું રજીસ્ટ્રેશન લિંક તમારી સાથે શેર કરું છું. એ સિવાય કોઈને કોઈ પર્સનલ કેસ હોય, બાળકો હોય, એમને એક્સપ્લેન કરવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. પણ આઈ એક્સપેક્ટ કે હવે ખાલી આપણા હાથમાં 1 કે 2 દિવસ જ છે, તો આપણે બધા ભેગા થઈને એટલીસ્ટ લેવલ 2 ના બધા આપણા ભેગા થઈને 100 જેટલા રજીસ્ટ્રેશન થઈ જવા જોઈએ. તો બસ આ બધાની રિક્વેસ્ટ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, હું કઈ કહું? હાજી માતાજી, બોલો. હા, પાર્થ પ્રભુજી, પહેલા તો એ છે, બહુ દુઃખ સાથે કેવું પડે કે આપણે બધી લિંક શેર કરીએ છીએ, વાત પણ કરીએ છીએ, પણ પેરેન્ટ્સ એટલા બધા અવેર નથી આ જે ભગવદ્ ગીતા પ્રત્યે. કારણ કે ઘણી વખત એવો ક્વેશ્ચન કરે છે કે ગીતા 18 દિવસમાં આમ થાય, કેમ થાય, આમ તેમ. એટલે મેઇન વસ્તુ એ છે કે ગીતા પ્રત્યે પહેલા તો અવેરનેસ કેળવવાની, તો એને બાળકોને મૂકશે. નહીતર તો આ પગથિયું ઝડપથી નહીં સર થાય. પાર્થ પ્રભુજી, હું તમને એક મદદ કરી શકીશ. તમે મને બધી ડિટેલ્સ મોકલી દેજો. હું પોતે છે ને છોકરાઓનું સંસ્કારધામ ચલાવતી હતી અને એમાં મેં ઘણા બધા છોકરાઓને ગીતાના શ્લોક મોઢે કરાવ્યા છે. તો હું એ લોકોને તમારી લિંક આપીશ, એટલે એ બધા જોઈન કરશે. મારું આખું ગ્રુપ છે સંસ્કારધામ કરીને, હું પોતે ચલાવતી હતી અમારી સોસાયટીમાં. તો હું એ લોકોને મોકલી દઈશ, બરાબર? ધેટ વુડ બી ઓફ ગ્રેટ હેલ્પ. મેં મારો નંબર અહીં શેર કર્યો છે, તો માતાજી આપના નંબર પર જરા મને કોન્ટેક્ટ કરજો ને, તો હું તમારી સાથે પછી શેર કરીશ. હા, ચોક્કસ. જી, હરે કૃષ્ણ પ્રભુજી. હા, મેં છે ને તે લાસ્ટ ટાઈમ કિડ્સનું રજીસ્ટ્રેશન કર્યું હતું. તે ઇવનિંગનો ક્લાસ હતો, એટલે યુએસ નો ટાઈમ પર હતો. ઇવનિંગના 6 o'clock હતો કે 7 o'clock હતો. પણ મેં જોઈન કર્યું, લિંક કેવું કંઈ આવ્યું જ નહોતું મારી પાસે. ને પછી જ્યારે મેં કોન્ટેક્ટ કર્યો હતો તો એ લોકો કહે કે ક્લાસ કેન્સલ થઈ ગયો છે. તો હું યુએસમાં રહું છું ને મારા કિડ્સ લોકો લાઈક ક્લાસ જે ઓફર કરે છે તે
ઇન્ડિયાના સાંજના ટાઈમે ઓફર કરે છે. તો પછી કિડ સ્કૂલે ગયેલા હોય છે ને, તો જોઈન્ટ નહીં થાય. ને પછી મેં રિક્વેસ્ટ કરી હતી કે જે વિડીયો મોકલો, પણ પછી એ લોકોએ રેકોર્ડિંગ બી ના મોકલ્યો. તો મેં સવારે જોઈન્ટ કરતી હતી કે ચાલ કિડ્સ લોકોને મેં વિડીયો એ લોકો શેર કરે તો હું બતાવું, પણ એ વિડીયો પણ પછી આવ્યો ન હતો. તો યુએસ જોઈન કરવું હોય તો તમારી પાસે ટાઈમિંગ છે કે કિડ્સ સાંજે જોઈન કરી શકે એવું કંઈ? કારણ કે મેં રજીસ્ટર કર્યું ત્યારે આઈ થિંક બે કે 3 કિડ્સ જ જોઈન્ટ હતા. તે પેલી બીજી પેરેન્ટ્સ બી મને કોન્ટેક્ટ કર્યો કે તમારી પાસે લિંક આવી કે? મેં કહ્યું ના આવી હતી. ઓકે, સોરી ફોર યોર બેડ એક્સપિરિયન્સ, પણ મે બી પોસિબલ છે કે તમે જ્યારે કર્યું ને ત્યારે એ બેચમાં 1 કે 2 જ રજીસ્ટ્રેશન આવ્યા હોય ને ક્લાસ કેન્સલ થયો હોય. બટ ધીસ ઇઝ નોટ ધ કેસ રાઇટ નાઉ. સો લાઈક વી હેવ 3 બેચીસ, ઇન્ડિયન 6 AM, ઇન્ડિયન 7 PM and Indian 9 PM. 9 PM ની બેચ હું લઉં છું, but I think that would not be convenient time to you. So you may I think 6 AM નું સવારે હોય ને તો એટલે સાંજે થાય ને. Even last time we had a batch with 4 or 5 students, so you can continue there. I have shared my number here, so you may please drop me a message, so I will contact you directly and I'll guide you further. Okay, thank you. Hare Krishna Prabhuji. Hare Krishna. સોઈની માતાજી આપનું હેન્ડ રેઝ છે કે શેરિંગ? હા પ્રભુજી, મારો છોકરો જ છે, એને પણ 2 વખત ક્લાસ કર્યો હતા. બટ કેવું છે કે જેમ પાર્થ પ્રભુજીએ કીધું કે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એટલે એમને ગુજરાતી ભાષામાં કરતા ઇંગ્લિશમાં એક વખત એને જોઈન કર્યો અને એકવાર હિન્દીમાં કર્યો હતો. પછી આ વખતે પણ ઘણા બધા પાસે મેં લિંક મોકલી છે, પણ ઇસ્યુ એવું થયું કે ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે બધા ભણે છે, અમારા જે છોકરાનો ગ્રુપ છે, એટલે એમાંથી 17-18 જે બાળકો હતા, પણ એ બધાની એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય છે આ 15 ફેબ્રુઆરીથી. એટલે હવે એ લોકો અમારા રજીસ્ટ્રેશન કરવાના હતા, પણ ના કર્યું કે અમે આવતા મંથથી કરીશું, કારણ કે એક્ઝામ લાસ્ટ છે અને 9th સ્ટાન્ડર્ડમાં બધા બાળકો છે, એટલે એમ કે અમારે 10th નું કરવાનું છે. એટલે આવા બધા જે ઇસ્યુ હોય છે એના કારણે આ વખતે મારો બાળકને મેં 9 વાગ્યાનામાં જોઈન કરાયું છે, વેદાંત ત્રિપાઠી, પણ કદાચ એ કરી શકે ના કરી શકે એવો પ્રશ્ન હવે ઉભો થઈ ગયો છે. Yeah, I understand. આપણે માતાજી એટલે એવું કરતા હોઈએ છે. હું પોતે 9 PM નો જે ક્લાસ લઉં છું, ટોટલ 3 બેચીસ છે આપણી. ઇવનિંગ 7 PM છે, મોર્નિંગ 6 AM છે અને 9. તો ઇવન મારી બેચમાં હું ટ્રાય કરું છું કે ઓલમોસ્ટ 50% ઇંગ્લિશમાં જ બોલીએ અને 50% ગુજરાતીમાં, કે જેથી કરીને એ લોકોનું મોડ ઓફ એજ્યુકેશન જે મીડિયમ છે તો ઇંગ્લિશ મીડિયમમાં જ ભણતા હોય છે. એટલે વી ટ્રાય કે વી ટ્રાય ટુ બેલેન્સ ઇટ બિટવીન બોથ ઇંગ્લિશ એન્ડ ગુજરાતી. અને થોડું છે ને બીજો એક ઇશ્યુ એ પણ થાય છે કે બીજી જે બેચીસના જે એક્સપિરિયન્સ કહે ને, આમાં શું 2 કે 3 સ્ટુડન્ટ હોય ને તો ઇવન એની ટીચર કેન નોટ ક્રિએટ એન એન્વાયરમેન્ટ. મારા બાળકને પણ ગઈ સાલ એવું થયું હતું, કોરોના વખતે પણ મેં જોઈન કર્યો હતો રાત્રે 9 વાગ્યાના ક્લાસમાં હિન્દીમાં. તો એવું થયું હતું કે પહેલા 2 દિવસ તો સર 9:20 આયા, તો પછી છેલ્લે જયારે મારો સન ત્યાં એટેન્ડ કરતો હોય ને તો 2 જ બાળકો રહ્યા હોય. ચોથે દિવસે એમણે કીધું કે આજે ક્લાસ કેન્સલ છે. એટલે એ લોકોને કેવું પછી ઇન્ટરેસ્ટ જ ના રહે કે મમ્મી તારા જેવું અમને નથી ભણાવતા. એટલે એક્સપિરિયન્સ થી પછી એ લોકો થોડા પાછા પડી ગયા. એટલે આપણે પણ વાત નથી કરતા, કારણ કે 2 બાળકો હોય તો એમને થોડું થાય, કારણ કે હું ટીચર છું ને ઓનલાઈનમાં મારે જો છોકરા જોઈન નથી તો મારું મોરલ તૂટી જાય કે યાર મેં આટલી મહેનત કરી અને નથી થતું. એટલે આપણે સરનો કોઈ વાત નથી કરતા, પણ આવા બધા ઇસ્યુ ક્રિએટ થઈ જતા હોય છે. ના પણ લાસ્ટ ટાઈમ છે ને આપણી બેચમાં એમ જ હતું, પણ મેં તમારા બધા જેવા જે મારા ભક્તિ વૃક્ષના અને લેવલ 1 ના પાર્ટિસિપેટ હતા ને એ બધાને વાત કરી અને એ બધાના સહયોગથી પહેલી વાર આપણી 30+ બેચ થઈ, કિડ્સ બેચ. અને સમહાઉ થ્રુ આઉટ 30 ની સ્ટ્રેન્થ મેન્ટેન પણ રહી, કે લેવલ પહેલા દિવસે 30 લોકો હતા તો છેલ્લા દિવસે પણ હતા. તો આવી રીતે થોડોક હજી ધક્કો મારવાની જરૂર છે. એક વખત ધક્કો મારીને આપણે 30, 40, 50 ની સ્ટ્રેન્થ પહોંચાડી દીધી ને પછી એ વ્યવસ્થિત રોટેશનમાં ફરવા માંડશે. બરાબર. સો થેન્ક યુ વેરી મચ એવરીબડી. મારો નંબર પણ છે અને લિંક શેર કરી છે મેં રજીસ્ટ્રેશન. હરે કૃષ્ણ પ્રભુજી, તમે જે ધારો કે કિડ્સ ના ક્લાસ લો તો પછી સ્લાઇડ્સ જે કરે છે તે ઇંગ્લિશમાં શેર કરો કે પછી ગુજરાતીમાં? શ્લોકા હોય ને માતાજી તો એ સંસ્કૃતમાં હોય અને જે ગુજરાતી બેચ છે ને એટલે સ્લાઇડ ગુજરાતીમાં હોય છે. બટ ધેન ઇફ દે આર નોટ એબલ ટુ રીડ ઇન ગુજરાતી, વી હેવ ઇંગ્લિશ સ્લાઇડ્સ ઓલસો, સો ધેટ વોન્ટ બી અ પ્રોબ્લેમ. Okay. Yeah, we'll make sure they understand everything. હરે કૃષ્ણ પ્રભુજી. Yeah, હરે કૃષ્ણ. ચાલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો આજે વિરામ લઈએ. કાલે સવારે ફરીથી મળશું. જેને ઓલા ભક્તિ વૃક્ષાના ક્લાસમાં જોડાવું હોય જોડાઈ શકો છો. લિંક સેમ છે સવારે 7 વાગે, જેમાં આપણે માઇન્ડ કંટ્રોલની ટેકનિક જાણશું.
હરે કૃષ્ણ સર્વે ભક્તો. હરે કૃષ્ણ ભક્તો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. ચાલે મસ્ત છે હે તારે